લાઈવ સ્ટાર્ટ થઈ ગયું છે. તો સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. અને આજે આપણે બધા મળી રહ્યા છીએ લેવલ 2 ચેપ્ટર પહેલું અધ્યાય પહેલો અને એનો વિભાગ પહેલાની ચર્ચાઓ કરવા માટે આજે આપણે બધા મળી રહ્યા છીએ. ખૂબ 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 સ્વાગત છે. આની પહેલા આપણે 2 ક્લાસ લીધેલા છે. જે લોકો એ ક્લાસ એટેન્ડ નથી કર્યા જરૂરથી બે ક્લાસના વિડીયો તમારા વોટ્સએપ ગ્રુપની અંદર અવેલેબલ છે, તો એ જરૂરથી જોઈ લો. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ છે. આજે થોડી સ્લાઇડ આપણે એની રન કરીશું, ચર્ચામાં નહીં જઈએ આપણે, કારણ કે સેમ ચેપ્ટરમાં જ છે એટલે સ્લાઇડ આજે આપણે રન કરીશું. ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ સ્લાઇડ હતી બધી. તો જે લોકોએ નથી એટેન્ડ કર્યું જરૂરથી એટેન્ડ કરજો. અને શરૂઆત આજના અધ્યાયની પહેલા અધ્યાયની આપણે શરૂઆત કરીશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીને. ભગવાનના શુદ્ધ ભક્ત અર્જુનજીના ચરણોમાં વંદન કરીશું. ભગવાનના પરમ ભક્ત શ્રીલ પ્રભુપાદજીના ચરણોમાં વંદન કરીએ અને ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થના કરીએ કે અમને આ ભગવદ્ ગીતા સમજાઈ જાય. કારણ કે જ્યાં સુધી ભગવાનની કૃપા નહીં હોય તો ભગવદ્ ગીતા સમજવી વેરી ડિફિકલ્ટ. તમને બધાને ખબર છે કે ભગવદ્ ગીતા કોણ સમજી શકે. આજે આપને ખ્યાલ પણ આવશે. તો ખૂબ જ ભાવપૂર્વક પ્રાર્થના કરીશું, મંગલાચરણ લઈશું. તમે પણ તમારી જગ્યાએ 2 હાથ જોડીને મંગલાચરણ બોલી શકો છો, ભગવાનને પ્રાર્થના કરી શકો છો. ત્યારે જ તમને ભગવદ્ ગીતા સમજાવવાની છે. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણા કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી પ્रणमामि હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામિનિતિ નામિને. નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. દંડવત હરે પ્રણામ. કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. જે પાર્ટિસિપન્ટ હમણાં જસ્ટ જોડાઈ ગયા છે એવા બધા પાર્ટિસિપન્ટ નું ખૂબ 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 હૃદયપૂર્વક સ્વાગત કરું છું. કલ્પનાજી, જયશ્રીજી, મોહિનીજી, તિથિ માતાજી, બિનિતાજી, ભાવનાજી, બાપુ શ્રી અમરસિંહજી, અતુલાજી, પ્રકાશજી, પરેશ પ્રભુ, બીના માતાજી, મેહુલજી, ખૂબ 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 હૃદયપૂર્વક બધાનું સ્વાગત છે. ગયા વખતે આપણે ઓરિએન્ટેશન ક્લાસ લીધો હતો, એની ઘણી બધી સ્લાઇડો આપણે રન કરી. આપણે પ્રણામ મંત્ર જોયું, શું કામ અલગ અલગ લેવલ છે એ જોયા, કઈ રીતના લેવલ 2 નો અભ્યાસક્રમ, એના ડૂસ એન્ડ ડોન્ટ્સ, બરાબર, એ બધું જોયું. નાની એવી સેવા એક માળા શું કામ કરવી જોઈએ, તુલસી મહારાણીનું શું મહત્વ છે,
અને શિલ પ્રભુપાદજીના પુસ્તકો વાંચવા અને એનું મહત્વ એ મેં તમને એક્ઝામ્પલ આપીને સમજાવ્યું હતું કે નાની એવી બુક પ્રહલાદ મહારાજના ઉપદેશો વાંચીને ઘણા બધા નું જીવન પરિવર્તિત થયું છે. જરૂરથી શિલ પ્રભુપાદજીના પુસ્તકો તમે બધા વાંચો. અને લેવલ 2 નું ખૂબ જ મહત્વનું પાસું એવું સાધના ચાર્ટ. ઘણા બધા પાર્ટિસિપન્ટ હજી પણ નથી ભરતા. હું રેગ્યુલર સાધના ચાર્ટ ચેક કરું છું. તમને ક્યાંય અગવડતા હોય, નથી સમજાતું, ટેકનિકલી કઈ પ્રોબ્લેમ આવે છે, તો આપણી સાથે જિગ્નેશ દરબારજી છે, તમે એને ગમે ત્યારે ટેલિફોનિક કોન્ટેક્ટ કરી અને તમારો પ્રોબ્લેમ જણાવો, સોલ્વ કરશે. સાધના ચાર્ટ કમ્પલસરી છે. શરૂઆતના 1-2 ક્લાસમાં તમને એન્ટ્રી મળશે, પણ બાકી જો સાધના ચાર્ટ નહીં ભરતા હોય તો આગળ જતા આ મીટિંગ છે લોક થઈ જશે. અને ઝૂમમાં ફેસિલિટી છે, એક વખત લોક થઈ ગયા પછી તમે એમાં એન્ટર નથી થઈ શકતા. તમારી પાસે આઈડી પાસવર્ડ હોય તો પણ, બરાબર. તમે વેઇટિંગમાં જશો, અહીં તમારું નામ દેખાય, જો તમે સાધના ચાર્ટ ભરેલો હશે તો તમને એલાઉ કરવામાં આવશે. તો તમે ખરેખર ભગવદ્ ગીતા સમજવા માંગતા હોય, ખરેખર તમારું જીવન પરિવર્તન કરવા માટે ઈચ્છિત હોય અને ખરેખર ભગવાન શ્રી કૃષ્ણના શરણે જવાની ઈચ્છા રાખતા હોય તો સાધના ચાર્ટ ભરો, એ કમ્પલસરી છે. બરાબર. આપણે જોયું કે કોણ ભગવદ્ ગીતા સમજી શકે છે. ભક્તો અસીમે સખાચિત, નામમાં પણ આમ તેમ હોય છે. યાર, જિગ્નેશ દરબારજી કહે છે કે તમે બધા સાધના ચાર્ટ ભરો છો તો તમને ત્યારે ઇન્સ્ટ્રક્શન આપેલી હતી કે સાધના ચાર્ટમાં નામ એક જ રાખવાનું, યુનિક. પછી દર વખતે ચેન્જ નહીં કરવું. ઘણા બધાના ચેન્જ થાય છે, હું એ જોઉં છું, મારે પછી ડિલીટ કરવા પડે છે. ઘણા બધાના ડબલ સાધના ચાર્ટ હોય છે. એવું ના હોવું જોઈએ, બરાબર. સાધના ચાર્ટમાં એક જ નામ ફોલો કરું, લખીને સાઈડમાં મૂકી દઉં, જિગ્નેશ કોશિયા. દર વખતે એક જ વસ્તુ કે જિગ્નેશ સ્પેસ કોશિયા, પૂરું થઈ ગયું. પાછળ સ્પેસ નહીં, આગળ સ્પેસ નહીં, આગળ ડોક્ટર નહીં, બરાબર. અથવા તો ડોક્ટર લગાડો, અથવા તમારું કઈ ઇનિશિયેશન હોય લગાડો, તો દર વખતે સેમ, બરાબર. તમે ધારો કે કલ્પના પટેલ લખતા હોય તો કલ્પના પટેલ, પછી એક વખત તમે કલ્પના બેન પટેલ લખો, એક વખત કલ્પના જી પટેલ લખો, એક વખત કલ્પના, પછી પાછળ તમારા હસબન્ડ નું ઇનિશિયેશન અથવા તમારા ફાધર નું ઇનિશિયેશન, આવું નહીં કરે. એનાથી છે ને સાધના ચાર્ટ તમારો મેન્ટેન નહીં થાય. અને સાધના ચાર્ટ છે કમ્પ્લીટલી જીવન પરિવર્તન કરી શકે ને, બરાબર. એ જેટલા તમે મહાન ભક્તો જોઈ રહ્યા છો ઇસ્કોન ની અંદર, એ બધા સાધના ચાર્ટ ભરી રહ્યા છે. એડવાન્સ ભક્તો જોવો છો, બધા સાધના ચાર્ટ ભરે છે. તો પ્લીઝ મારે તમને બધાને વિનંતી છે, સાધના ચાર્ટ ભરો, નામ સેમ રાખો. સાધના ચાર્ટ માટે એક મોબાઈલમાં એલાર્મ મૂકી દો ને. રોજ રાત્રે 10 વાગે એલાર્મ મોબાઈલમાં વાગે તો ખબર પડી જાય. રાત્રે 10 વાગે કોઈને ઉઠવાનું ના હોય, સુવાનો ટાઈમ છે, છતાં જયારે મોબાઈલમાં એલાર્મ વાગે છે ત્યારે ખબર પડી જાય કે આ સાધના ચાર્ટ નો છે. અમે બધા મૂકીએ છીએ 10 વાગ્યાનો, 10:30 વાગ્યાનો. રાત્રે સૂતી વખતે સાધના આપણે ભરવાની હોય, એટલે સૂતી વખત સુધીની જેટલી માળા થઈ હોય આપણે એમાં ફિલઅપ કરી શકાય. તો સૂતી વખતે પહેલાનું, બરાબર, 10-15 મિનિટ પહેલાનો એક એલાર્મ મૂકી દો, અને સૂતી વખતે 2-5 મિનિટનો સમય લઈને સાધના ચાર્ટ ભરી દો. બહુ સરળ છે, બરાબર. તો જે લોકો સાધના ચાર્ટ ભરશે, લોકોને આગળ ક્લાસમાં એન્ટ્રી આપવામાં આવશે. એના માટે હું પણ મજબૂર છું, કારણ કે ઉપરથી સેન્ટ્રલમાંથી એ જ પ્રકારની ગાઈડલાઈન છે. કારણ કે તમે બધાએ જે કોર્સ સિલેક્ટ કર્યો છે એ પ્રી ભક્તિ શાસ્ત્રી છે. પ્રી ભક્તિ શાસ્ત્રીમાં ટર્મ્સ એન્ડ કન્ડિશન છે, એટેન્ડન્સ કમ્પલસરી છે, સાધના ચાર્ટ કમ્પલસરી છે, અસાઇનમેન્ટ ભરવાના છે. પ્લીઝ, હવે આપણે જોયું કે સૈદ્ધાંતિક રીતે એટલીસ્ટ તમારે ભગવાન શ્રી કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ, સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ માનવા પડશે. ભલે તમને હજી ભક્તિ ના હોય, એટલી ઉન્નત ભક્તિમાં ના થયા હોય, તો પણ સૈદ્ધાંતિક રીતે, થિયરિકલ રીતે. તો થિયરીમાં આપણે સમજવા માટે અને આપણે પૂછવા માટે ગયા સૌથી પહેલા બ્રહ્માજી પાસે, કે બ્રહ્માજીને પૂછ્યું ભગવાન કોણ? બ્રહ્માજી આપણને કીધું ઈશ્વર પરમ કૃષ્ણ, બરાબર. બ્રહ્માજીએ આપણને જવાબ આપ્યો. બ્રહ્માજીએ ભગવાનના ચરણ કમળમાં રહેલા 16 ચિહ્નોની આપણી સાથે ચર્ચા કરી. પછી આપણે શિવજી પાસે ગયા. શિવજીને પૂછ્યું ભગવાન મહાદેવ, ભગવાન કોણ તમે કયો, ઈશ્વર કોણ, પરમ નિયંતા કોણ? શિવજી આપણને પદ્મ પુરાણમાં કીધું, આરાધના નામ સર્વેશામ વિષ્ણુ આરાધના પરમ. અને એ જ શિવજી જયારે રામાયણ બાલકાંડમાં ચર્ચા આવે, માતા પાર્વતીજી માતા સતીજી સાથે ચર્ચા આવે, ત્યારે પણ શિવજી કહે છે. એ જ શિવજી માતા પાર્વતીજીને રામ રામેતી વાળો મંત્ર આપે છે, રામ રક્ષા સ્ત્રોત આપે છે, બરાબર. તો ત્યાં પણ શિવજી આપણને કહે છે ભગવાન કોણ છે? કૃષ્ણ છે. પછી આપણે વેદવ્યાસજીના પિતાજી પરાશર મુનિ પાસે ગયા. એમને આપણને કહ્યું ભગવાન એટલે શું?
બરાબર, જેની અંદર 6 ઐશ્વર્ય પૂર્ણ માત્રામાં હોય. તો 6 ઐશ્વર્યની આપણે બધા ચર્ચા કરેલી, સુંદરતા, સંપત્તિ, જ્ઞાન, બળ, ખ્યાતિ, ત્યાગ, એની ચર્ચા થઈ આપણે બધાની. બરાબર. અને આ ચર્ચા કરતા કરતા આપણે પછી સુખદેવજી પાસે ગયા. બરાબર. અને સુખદેવજી આપણને શ્રીમદ ભાગવતમ ની અંદર કીધું કે તે ચાંસ કલા પુંસ કૃષ્ણ તું ભગવાન સ્વયં. સુખદેવજી પછી આપણે અર્જુન મહારાજ પાસે ગયા, ભગવાનના પરમ ભક્ત. અર્જુનજી આપણને કીધું પરમ બ્રહ્મ તમે છો, ભગવદ ગીતાની અંદર. અર્જુનજી પાસે પછી આપણે ગયા 4 મુખ્ય પરંપરા, જે પદ્મ પુરાણ ની અંદર 4 મુખ્ય પરંપરા છે. બરાબર. બ્રહ્મ સંપ્રદાય છે. બરાબર. એના પછી શ્રી સંપ્રદાય, રુદ્ર સંપ્રદાય, કુમાર સંપ્રદાય. તો એમાં મહાન આચાર્ય બ્રહ્મ સંપ્રદાયના મધ્વાચાર્ય પાસે આપણે ગયા. મધ્વાચાર્યજી પાસેથી આપણે સમજ્યા ભગવાન કોણ છે. રામાનુજાચાર્ય શ્રી સંપ્રદાયના મહાન આચાર્ય રામાનુજાચાર્ય. પછી આપણે વલ્ભાચાર્ય વિશે વાત કરેલી હતી, પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના મહાન આચાર્ય અને ભગવાનના પરમ ભક્ત એવા વલ્ભાચાર્ય વિશે આપણે વાત કરી. અને વલ્ભાચાર્ય પણ આપણને ભક્તિ આપે છે, કૃષ્ણની ભક્તિ આપે. ઘણા બધા પુષ્ટિ માર્ગીય સંપ્રદાયના વૈષ્ણવો છે, અને બધાને પણ ખબર છે ભગવાન કોણ છે, હવેલીમાં કોની પૂજા થાય છે. બરાબર. તો એમની પાસે સ્લાઇડ વિઝિબલ છે પ્રભુ? હમણાં હતી પ્રભુ, અત્યારે નીકળી ગઈ. અચ્છા, ઓકે, એક નેટવર્ક ઇશ્યુ. નમો વિષ્ણુ પાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવી ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્યા દેશતારિણે જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. Is it clear? Visible? બરાબર પ્રભુ. Yes, thank you. તો રામાનુજાચાર્યજી પાસે આપણે ગયા. બરાબર. એમને પણ કીધું ભગવાન કૃષ્ણ છે, અને પછી સ્વયં ચૈતન્ય મહાપ્રભુ, સ્વયં શ્રી કૃષ્ણ. બરાબર. એમના વિશે આપણે જાણ્યું. અને પછી ઘણા બધાને એમ થાય કે તમે વૈષ્ણવ વિશે વાત કરો છો, તમે માયાવિધિ, બરાબર, માયાવાદી, નિરાકારવાદી, બરાબર, નિર્વિશેષવાદી. તો આપણે માયાવાદીના જે પ્રણેતા એવા આદિ શંકરાચાર્ય છે, સનાતન ધર્મના પ્રચારમાં ખૂબ જ મોટું યોગદાન પરમ પૂજ્ય શંકરાચાર્ય છે. બરાબર. એમની પાસે ગયા તો એવા આદિ શંકરાચાર્યજીના ભજનમાં પણ આપણે જોયું કે એ કહે છે કે કૃષ્ણની ભક્તિ કરો, ગોવિંદની ભક્તિ કરો. બરાબર. અને પછી આપણે જોયું ભગવાન વિષ્ણુ, રામચંદ્રજી, બધાએ પુષ્ટિ કરી છે. ભગવાન પોતે શું કે છે? તો ભગવાન જયારે પોતે ભગવદ ગીતાની અંદર પોતાનો જન્મ અને કર્મ દિવ્ય છે એની ચર્ચા કરે છે. બરાબર. આપણે લેવલ 1 માં પણ ચર્ચા કરતા હોય છે ભગવાનનું જન્મ કર્મ કઈ રીતના દિવ્ય છે, ભગવાનના કર્મ. ભગવાન પોતે 5મા અધ્યાયમાં સર્વલોક મહેશ્વરમ કે છે, બધા લોકનો હું એકમાત્ર ઈશ્વર છું. બરાબર. અને પછી આપણે ચર્ચા કરી હતી કે કૃષ્ણમાંથી વિષ્ણુ આવે કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે. ઘણા બધાનું આ ખૂબ મોટું કન્ફ્યુઝન હોય છે. અને આપણે બધા આચાર્યોને જેને સાંભળ્યા છે એને આપણને એવું જ કીધેલું છે, કોઈક સંતો, મહંતો. બરાબર. તો એ કન્ફ્યુઝન આપણે 11મા અધ્યાયના રેફરન્સ દ્વારા, શ્રીમદ ભાગવતમમાં ભીષ્મદેવ, બરાબર, જે સ્તુતિ કરે છે એના રેફરન્સ દ્વારા, અને ભગવાન શ્રી કૃષ્ણના સ્વયં શ્રીમુખેથી બોલેલા શ્લોકો 11મા અધ્યાયના, એના દ્વારા આપણું કન્ફ્યુઝન દૂર થયું કે ભગવાન એમ કે છે કે મૂળ રૂપે તો હું જ છું, દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ. બરાબર. અને આપણે જાણ્યું ભગવાન પોતે 7.7માં કે છે મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ નથી. ઈશ્વરની વ્યાખ્યાની અંદર જે સર્જન, પાલન અને વિનાશ કરતા, તો ભગવાન પોતે 9.18માં કે છે કે બધું હું જ કરું છું. તો ત્યાં આપણી કન્ફ્યુઝન દૂર થાય. બ્રહ્મા, વિષ્ણુ ને મહેશ
આપણે એવું માનીએ કે 3 જ ભગવાન છે, તો એ કન્ફ્યુઝન 9.18 9મો અધ્યાય 18મા શ્લોકની અંદર કન્ફ્યુઝન આપણું દૂર થયું. પછી અલગ અલગ સંપ્રદાયમાં ઘણા બધા અલગ અલગ પૂર્ણ પુરુષોત્તમ સ્થાપિત કરવા માંડ્યા છે. તો ભગવાને એ કન્ફ્યુઝન 15મા અધ્યાયમાં આપણું દૂર કર્યું કે પૂર્ણ પુરુષોત્તમ માત્ર ને માત્ર કૃષ્ણ છે. બરાબર. જાનાતિ પુરુષોત્તમ, ભગવાન ત્યાં કહે છે હું જ પૂર્ણ પુરુષોત્તમ છું. હવે ઘણા બધા ભગવદ ગીતામાં ના માને તો એવું માને કે ભાઈ ના, અમે તો વેદોને માનીએ છીએ. તો વેદોનો અલ્ટિમેટલી સાર પણ આપણે જોયો, વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો 15.15. બરાબર. ઘણા બધા એમ કે ના ના, ભગવદ ગીતાના શ્લોકો ને અમારે વેદોના શ્લોકો જોઈએ તો અથર્વવેદના શ્લોકથી આપણે જોયું કે ભગવાન કોણ છે. ગોપાલ તાપની ઉપનિષદ આપણે જોયું, નારાયણ ઉપનિષદ આપણે જોયું કે જે વેદોનો ભાગ છે. બરાબર. વરાહ પુરાણમાં આપણે ગયા અને આ જોતા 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 આપણે ભક્તિ રસામૃત સિંધુ શીલ રૂપ ગોસ્વામી દ્વારા જે વર્ણવેલા ભગવાનના 64 ગુણો, એના વિશે ચર્ચા કરેલી, જેમાં 4 મુખ્ય ગુણો છે જે ભગવાન વિષ્ણુમાં પણ નથી. એવા 4 મુખ્ય ગુણોમાં પહેલો ગુણ લીલા વારિધી, પ્રેમના પ્રિયાધિક્ય એટલે કે ભક્ત માધુર્ય, વેણુ માધુર્ય અને રૂપા માધુર્ય. આ 4 ગુણોની ચર્ચા કરી અને આ બધાના કન્ક્લુઝન સ્વરૂપે આપને ખબર પડી કે નહીં, ભગવાન તો કૃષ્ણ છે. અલ્ટિમેટલી મૂળ છે કૃષ્ણ છે. તો મૂળમાં પાણી રેડીશું તો પાંદડે પાંદડે પાણી રેડવા જવાની જરૂર નથી. આપને ખ્યાલ આવ્યો. અને પછી આપણે પેલા અધ્યાયની ત્યાં શરૂઆત કરી અને આપણે આ ચર્ચા કરી કે અર્જુન અને દુર્યોધન બંને ભગવાન શ્રી કૃષ્ણ પાસે જાય. એકને નારાયણ સેના મળે અને એકને ભગવાન નિશસ્ત્ર મળે. બરાબર. તે અર્જુનજી માગે છે. અને આપણે ભગવદ ગીતાના અલગ અલગ વિભાગોની ચર્ચા કરી. આદિ શંકરાચાર્યજી દ્વારા આપેલું ભગવદ ગીતાનું મહાત્મ્ય આપણે જોયું. ગીતાજીનું કેટલું મહાત્મ્ય છે આપણે લેવલ 1 માં કવર કરીએ છીએ, એટલે આપણે અત્યારે અહીં લેતા નથી ફરીથી ડિટેલમાં, કારણ કે આપણી પાસે ઘણું બધું છે આજે ચર્ચા કરવા માટે. અને શ્લોકનું વિભાજન આપણે જોયું અને એમ કરતા કરતા આપણે આ સ્લાઇડ ઉપર પહોંચેલા, કુરુ પરિવાર ઉપર. અને આજે આપણે જોઈએ કે ક્યાંથી પાંડવો અને કૌરવો આવે છે અને એની પાછળની શું સ્ટોરી, શું ચર્ચાઓ છે. તો શ્રીમદ ભાગવતમની અંદર બહુ ડિટેલમાં વર્ણન છે. ખરેખર કુરુ વંશમાં જો પહેલેથી જઈએ તો ઠેઠ આપણે પુરુરવા રાજાથી લઈને આગળ જતા જઈએ તો એ તો બહુ ડિટેલમાં જવું પડે. પણ આપણે કુરુ વંશથી આપણે શરૂઆત કરીએ ને બહુ ડિટેલમાં આપણે નથી જતા અત્યારે. અને કુરુ થી આગળ એમના પુત્ર તરીકે જાનુ રાજા અને એમના પુત્ર તરીકે પ્રતિપા રાજા અને પ્રતિપા રાજાના પુત્ર તરીકે શાંતનુ મહારાજ આવે છે. હવે શાંતનુ મહારાજ થી આપણે શરૂઆત કરીએ સમજવાની કુરુવંશને. તો શાંતનુ મહારાજ પૂર્વજન્મમાં મહાભિષેક નામના એક રાજા હતા પૂર્વજન્મમાં, અને ખૂબ જ તપસ્વી. મહાભિષેક ખૂબ જ તપસ્વી અને એટલું બધું તપ કરે અને તપ દ્વારા એને ભગવાનનું લોક પ્રાપ્ત થયેલું, વિષ્ણુ લોક. અને એક સમયે એને એવું થાય છે કે સત્યલોકમાં કોઈ કામ સબબ બ્રહ્માજીની મીટિંગ એટેન્ડ કરવા માટે મહાભિષેક રાજાને જવાનું થાય છે. બરાબર. મહાભિષેક રાજા સત્યલોકમાં જાય છે. બ્રહ્માજીની મીટિંગ, બ્રહ્માજીની સભા ચાલી રહી છે. એક બાજુ મહાભિષેક રાજા બેઠા છે, બીજા બધા રાજાઓ છે, અલગ અલગ ગ્રહ મંડળમાંથી આવેલા રાજાઓ બેઠા છે અને ગંગાજી પણ ત્યાં હાજર છે. મહાભિષેક રાજાની નજર ગંગાજી ઉપર પડે, ગંગાજીની નજર મહાભિષેક રાજા ઉપર પડે. બેની નજર સામે સામે મળે અને આ જોઈ જાય છે બ્રહ્માજી, અને બ્રહ્માજી ક્રોધિત થઈ જાય છે. આટલી ઇમ્પોર્ટન્ટ મીટિંગ છે અને તમારું ધ્યાન મીટિંગમાં નથી, તમારું ધ્યાન સભામાં નથી. કારણ કે આ એ સમય હતો કે ખાલી નજર પડે ને તો પણ અપરાધ છે. તમને બધાને ખબર છે કળિયુગની અંદર છે ને એક ડિસ્કાઉન્ટ આપેલું છે. આપણા કળિયુગમાં એક ડિસ્કાઉન્ટ આપેલું છે કે મનમાં કરેલા પાપની સજા મળતી નથી. તમે મનમાં કોઈ વિશે કંઈક ખરાબ બોલો છો ને એની સજા કળિયુગમાં નથી મળતી. પણ આની પહેલા જ્યારે તમે વૈદિક સમયની વાત કરો તો તમને બધાને ખબર છે પરશુરામજી ના પિતાજી જમદગ્નિ ઋષિ, બરાબર, અને એમના જે પિતાજી અને એમના જે પત્ની હતા એ ખાલી જે ગંધર્વો સ્નાન કરી રહ્યા હોય છે અને એ જાય છે અને ખાલી મનથી વિચાર કરે છે તો પણ બરાબર એ પાપ ગણાય છે. બરાબર. અને એ જમદગ્નિ ઋષિ, હા, પરશુરામના જ માતાજી, બરાબર, અને એનું ગળું કાપી નાખે છે. તો ત્યારે ખાલી વિચારથી પણ પાપ કહેવાતું નથી. કળિયુગમાં આટલું ડિસ્કાઉન્ટ છે. નહીંતર આપણે કેટલા બધા પાપી હોય જો વિચાર, કોઈકની નિંદા કરવાથી જે પાપ કાઉન્ટ થતા હોય તો એવી રીતના શાંતનુ
મહારાજ મહાભિષેક રાજા પૂર્વજન્મમાં, અને એ ગંગાજી સાથે નજર મળે, બ્રહ્માજી શ્રાપ આપી દે છે બંનેને, મહાભિષેક અને ગંગાજીને બંનેને, કે તમારે બંનેને મૃત્યુલોકમાં જન્મ લેવો પડશે. તમારું ધ્યાન નથી મારી વાતોમાં, બરાબર, જાઓ તમે મૃત્યુલોકમાં જન્મ લો. હવે ગંગાજી ખૂબ જ યાચના કરે છે બ્રહ્માજીને કે ભાઈ ભૂલ થઈ ગઈ, તમને ક્ષમા કરી દો. ત્યારે બ્રહ્માજી કે છે કે વાંધો નહીં, 8 પુત્રો તમારે થશે અને 8 પુત્રો પછી તમે પાછા આવી શકશો, ત્યાં સુધી તમે પાછા આવી શકશો નહીં. ગંગાજીનો જન્મ થઈ ગયો ક્યાં? પૃથ્વીલોક ઉપર, સુંદરી સ્વરૂપે, સુંદર સ્ત્રી તરીકેનો જન્મ થઈ ગયો. અને હવે આ મહાભિષેક નામના રાજા છે, એમનો જન્મ થશે. પણ એનો જન્મ થાય એની પહેલા એના પિતાજી વિશે જાણીએ. પિતાજી એનું નામ પ્રતિપા રાજા. પ્રતિપા રાજા પણ ખૂબ જ તપસ્વી, શાંતનુ મહારાજની જેમ ખૂબ જ તપસ્વી, અને તપ કરતા હતા ગંગા નદીના કિનારે. એનો કોઈ પુત્ર નહોતા. હવે એક દિવસ ગંગાજી છે એ આ પ્રતિપા રાજાને જોવે છે અને એના ઉપર મોહિત થઈ જાય છે. મોહિત થઈ જાય છે અને આવીને ખોળામાં બેસી જાય છે ગંગાજી, જમણી બાજુએ. અને ગંગાજી છે એમ કે છે કે મારે તમારી સાથે લગ્ન કરવાના છે. લગ્ન કરવા છે કોની સાથે? પ્રતિપા રાજા સાથે. ત્યારે પ્રતિપા રાજા એમ કે છે કે તમે જમણી સાઈડમાં બેઠા છો એ તો મારી દીકરીનું સ્થાન છે, મારી વહુનું સ્થાન છે, હું તમારી સાથે લગ્ન કરી શકું નહીં. પણ તમે રાહ જુઓ, મારો પુત્ર આવશે, મારો પુત્ર આવશે ને એ તમારી સાથે લગ્ન કરશે. એટલે એના પુત્ર તરીકે કોણ આવશે હવે? મહાભિષેક રાજા. શું નામ આવશે એનું આ વખતે? તો કે શાંતનુ. તો શાંતનુ તરીકે પ્રતિપા રાજા ના પુત્ર તરીકે શાંતનુ મહારાજ આવે. શાંતનુ મહારાજ એક સમયે ગંગા નદીના કિનારે ફરતા હોય છે અને ગંગાજીની સામે નજર મળે છે અને બંને એકબીજામાં મોહિત થઈ જાય છે. શાંતનુ રાજા ગંગાજી પાસે મેરેજનો પ્રસ્તાવ મૂકે છે. ગંગાજી શરત મૂકે છે. શું શરત મૂકે છે? ભાઈ લગ્ન તો કરું પણ મને કઈ કહેવાનું નહીં, મારે જે કરવું હોય એવું હું કરીશ. અત્યારે આવી કઈક શરત હોય કે નહીં, મને કઈ કહેવાનું નહીં તમારે. ગંગાજી એવી શરત મૂકેલી હતી કે ભાઈ મને કઈ કહેવું નહીં, મારે જેમ કરવું હશે ને મારે જેમ રહેવું હશે એમ રહીશ. શાંતનુ રાજા કે કઈ વાંધો નહીં, લગ્ન થાય બંને. હવે લગ્ન તો થાય પણ એક પુત્ર થાય અને પુત્રને લઈને ગંગાજી નદીમાં વહાવી દે, ગંગા નદીમાં. બીજો પુત્ર થાય, ગંગા નદીમાં વહાવી દે. ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, 7 પુત્ર છે ગંગાજીમાં વહાવી દે. 8મો પુત્ર જેવો થાય ગંગાજીમાં વહાવી દે અને એની પેલા એના આ શાંતનુ રાજાનું ધૈર્ય છે તૂટી જાય છે કે 7 પુત્ર સુધી મેં તને કઈ કીધું નહીં, પણ હવે આ તું શું કરી રહી છું? બરાબર, આ મને બિલકુલ પોસાય એવું નથી, તું મારા પુત્રોનો વધ કરી રહી છું દર વખતે. ત્યારે ગંગાજી કે છે કે મેં તમને વચન લીધેલું તમારી પાસેથી, મેં તમને કહેલું ભાઈ હું જે કરું મને કરવા દેવા, તમારે એમાં દખલગીરી કરવી નહીં, અને જો દખલગીરી કરશો તો હું જતી રહીશ, આવું કીધેલું ગંગાજી. એટલે હવે આ ઇન્ટરફિયર કર્યું તો ગંગાજી છે એના 8મા પુત્રને લઈને જતા રહે છે. હવે આ 8 પુત્રોને વહાવી દે. આની પાછળ પણ એક કથા છે, બરાબર. આ 8 પુત્રો એ કોણ છે? તો કે 8 વસુઓ છે. 33 કોટી દેવતાઓ. આપણે કહીએ ને 33 કોટી દેવતાઓ. આપણે સનાતન ધર્મમાં કેટલા દેવતાઓ છે? 33 કરોડ. કોટીના 2 અર્થ થાય, કોટી એટલે પ્રકાર ને કોટી એટલે કરોડ. ખરેખર સાચો અર્થ છે પ્રકાર. તો 33 પ્રકારના દેવતાઓ છે, જેમાં 12 આદિત્યો છે, 11 રુદ્ર છે, 8 વસુઓ છે, 2 અશ્વિની કુમાર છે, બરાબર. તો એમાં જે 8 વસુઓ છે એ જ્યારે એમના લોકની અંદર હોય છે, એમાં 8 વસુઓમાંની એક વસુની પત્નીને ગુરુ વશિષ્ઠની ગાય ગમી જાય છે. વશિષ્ઠની ગાય ગમી જાય છે. હવે ગાય ગમી જાય છે એટલે 8 વસુને એમ થાય છે કે નહીં, પત્નીને ગાય ગમે છે, ચાલો આપણે લઈ આવીએ. પણ વશિષ્ઠ ઋષિ પાસે ગાય માંગવા નથી જતા, રાત્રે ચોરી કરી આવે છે. ગાય ચોરી કરીને પત્નીને ગિફ્ટ કરે છે. અને અહીંયા વશિષ્ઠ ઋષિ તો તમને બધાને ખબર છે, તપસ્વી યોગી, તરત ખબર પડી જાય છે કે કોને કર્યું છે, અને તરત 8 વસુને શ્રાપ આપી દે છે, જે મારી ગાય ચોરીને ગયા છે બધાનો જન્મ પૃથ્વી ઉપર થશે, મૃત્યુલોકમાં જન્મ થશે. જો આનો મતલબ એવો છે કે મૃત્યુલોકમાં જન્મ લેવો ને એક શ્રાપ છે. અહીંયા જન્મ લેવો ને એ જ મોટો શ્રાપ છે. આ બધાને શ્રાપ આપે ત્યારે જન્મ લેતા. અને આપણને બધાને એમ થાય કઈ બહુ મજા આવે છે, આપણને એમ થાય કે અહીંયા બહુ આનંદ છે, બહુ મજા છે, મોટી ગાડી, બંગલો, ફરીએ છીએ ને અમેરિકા, સ્વિટ્ઝરલેન્ડ ને સિમલા ને કુલુ મનાલી, બહુ મજા આવે. અરે શ્રાપ છે. એ લોકોને જયારે શ્રાપ મળતો ને ત્યારે અહીંયા જન્મ લેવા આવતા. ઇટ્સ લાઈક અ જેલ, પનિશમેન્ટ છે, બરાબર ને. અહીંયા પૃથ્વી ઉપર કોઈકને પનિશમેન્ટ આપે તો કારાવાસમાં મોકલી દે, બરાબર ને, કાળા પાણીની સજા. તો આ આપણી કાળા પાણીની સજા આપણે ભોગવી રહ્યા છીએ અને આપણને એમ થાય કઈ બહુ મજા આવે છે. તો હવે 8 નો જન્મ પૃથ્વી લોક ઉપર થાય
એની પહેલા એ ફરીથી વિનંતી કરે છે કે ભાઈ ભૂલ થઈ ગઈ, માફ કરી દો. ત્યારે ગુરુ વશિષ્ઠ કે છે કે ભાઈ આમાં કોણ હતું, આગળ પડતા કોણ? તો કે 8મા વસુ પ્રભાસ. તો કે ભાઈ તો આગળના જે 7 એને ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. શું? તો કે ભાઈ જન્મ તો થશે, શ્રાપ અપાઈ ગયો, જન્મ થશે, પણ તરત જ એને ગંગાજીમાં વહાવી દે, ફરીથી એના ધામમાં આવી જશે. તો 7 વસુને જન્મ થાય ને તરત જ ગંગાજીમાં વહાવી દે છે માતાજી, એટલા માટે, કારણ કે કોઈ સામાન્ય જીવ હતા નહીં, તરત જ એ ધામમાં જાય. પણ 8મા વસુ એ કોણ? તો કે એ 8મા વસુ પ્રભાસ, કે જેમની ભૂલ હતી અને એમને આ લાંબુ જીવન ગાળવાનું હોય છે, કારણ કે શ્રાપ એને હતો. બરાબર. હવે આ બધી ચર્ચાઓ થઈ અને ગંગાજી આ 32મા જે એમના 8મા પુત્રને લઈને જતા રહે છે. હવે એ 32 વર્ષના થાય ને ત્યારે એને લઈને ફરીથી આવે છે, અને એનું નામ શું? દેવવ્રત. હવે એક સમયે શાંતનુ રાજા જે છે એ ગંગા નદીના કિનારે જતા હોય છે, ને એને એક એવો યુવાન જોવા મળે છે જે ગંગાજીનો પ્રવાહ રોકતો હોય. હરે કૃષ્ણ. માઇક મ્યુટ કરી દીજો પ્લીઝ. ગંગાજીનો પ્રવાહ રોકતો હોય એવો યુવા નજરે પડે છે ને ખબર પડી જાય કે આ બીજું કોઈ ન હોય, મારા પુત્ર સિવાય બીજું કોઈ ન હોય. જાય છે, ચર્ચા કરે છે, ત્યારે ખબર પડે છે કે ના, આ દેવવ્રત છે ને મારો પુત્ર છે, ગંગાનો પુત્ર છે. ગંગાજી જતા રહ્યા હોય છે આમને સોંપીને. બરાબર. હવે ગંગાજી જતા રહ્યા, અહીંયા શાંતનુ રાજા એકલા થઈ ગયા છે અને દેવવ્રત પાછા આવી ગયા છે. એક દિવસ શાંતનુ રાજા જતા હોય છે અને એક સુંદર મજાની એક સ્ત્રી, માછીમારની કન્યા સત્યવતીને જોવે છે અને મોહિત થઈ જાય છે. હવે સત્યવતી, આ શાંતનુ અને ગંગાજી આપણે જે અહીંયા જ છીએ પેલે, અને એમના પુત્ર તરીકે દેવવ્રત આવ્યા છે. ભીષ્મ નામ તો પછી પડે છે, પેલા દેવવ્રત. હવે ગંગાજી જતા રહે છે, શાંતનુ છે એ સત્યવતી ને જોવે છે, ને સત્યવતી પેલા મત્સ્યગંધા તરીકે હોય છે. માછીમારની પત્નીના શરીરમાંથી એક પ્રકારની ગંધ આવતી હોય છે, માછલીની, મત્સ્યગંધા. હવે એ બોટ ચલાવતી હોય છે, અને એક સમયે પરાશર મુનિ એટલે તમને ખબર છે વેદવ્યાસજીના પિતાજી, હમણાં આપણે રેફરન્સ લીધો પરાશર મુનિનો, એ એમની બોટમાં બેસે છે અને સત્યવતીના શરીરમાંથી નીકળતી જે ગંધ છે એ પોતાના યોગના બળે એને સુગંધમાં પરિવર્તિત કરે છે. બરાબર. અને બંને સત્યવતી અને પરાશર મુનિના યોગના બળે એક પુત્ર પ્રાપ્ત થાય છે જેનું નામ વેદવ્યાસ. કૌમાર્ય અખંડ રહે છે. આ આપણા જેવું નથી. આપણે વિચાર કરીએ કે પુત્ર પ્રાપ્ત થાય એટલે સ્ત્રી પુરુષના સંબંધ થાય ને મિલન થાય, ના, એના જેવું નથી. બરાબર. તો વેદવ્યાસજીનો જન્મ થાય. વેદવ્યાસજી એટલે સ્વયં ભગવાન છે, બીજું કોઈ નથી. ભગવાન કૃષ્ણનો સાહિત્યિક અવતાર છે. હવે પરાશર મુનિ જતા રહે છે, સત્યવતી એનું કૌમાર્ય અખંડ રહે છે, અને શાંતનુ રાજાને એક વખત સત્યવતી જોવે છે. શાંતનુ રાજા સત્યવતીને જોવે છે, મોહિત થઈ જાય છે. લગ્નનો પ્રસ્તાવ મૂકે છે શાંતનુ રાજા સત્યવતી સામે, પણ સત્યવતી શરત મૂકે છે, તમારે ઓલરેડી એક પુત્ર છે દેવવ્રત, બરાબર, તો હવે મારી સાથે લગ્ન કરશો ને આપણા બંનેના પુત્ર થાય તો એનું ફ્યુચર શું? અને ઇવન મારું ફ્યુચર શું? આગળ તો દેવવ્રત છે, સમ્રાટ બની જશે, અને હું તો સોતેલી માં છું, સોતેલી માં દાસી, બરાબર, તો મને તો રાજ્યમાં કોઈ સન્માન નહીં મળે. તો હું જ દાસી બનીને રહું તો મારા પુત્રોનું શું સન્માન મળશે? બરાબર. તો આ સાંભળી અને શાંતનુ રાજા બહુ દુઃખી થઈ જાય છે, જતા રહે છે. અને દેવવ્રતને ખબર પડે છે કે પિતાજી બહુ દુઃખી છે, અને એ દુઃખનું કારણ શોધતા શોધતા એ સત્યવતી પાસે જાય છે. સત્યવતી પાસે જાય છે ત્યારે સત્યવતી એમને કહે છે કે ભાઈ તમે તો એમના પુત્ર છો, હું લગ્ન કરું તો મારા બાળકોનું શું? અને આ સાંભળે છે દેવવ્રત જ્યારે, તો દેવવ્રત છે બાજુમાં ગંગાજીનો પ્રવાહ જતો હોય, હાથમાં પાણી લઈને પ્રતિજ્ઞા લઈ લે છે. શું પ્રતિજ્ઞા લે છે? તો કે ભાઈ તમને એ ચિંતા છે કે હું સિંહાસન ઉપર બેસીશ? તો કે હું આજીવન સિંહાસન ઉપર નહીં બેસું. તમને એ ચિંતા છે કે મારા લગ્ન થાય ને મારા બાળકો આવશે અને એ સિંહાસન ઉપર બેસશે? તો હું પ્રતિજ્ઞા લઉં છું કે હું બ્રહ્મચર્યનું પાલન કરીશ, હું લગ્ન નહીં કરું, હું જ્યાં સુધી જીવીશ ત્યાં સુધી આ હસ્તિનાપુરની ગાદીનું રક્ષણ કરીશ. બરાબર. આવી પ્રતિજ્ઞા લે છે, ને આ પ્રતિજ્ઞા લેતા જોવે છે કોણ? એમના પિતાજી શાંતનુ. શાંતનુ મહારાજ જોવે છે, ખૂબ દુઃખી થાય છે અને ખૂબ ખુશ પણ થાય છે. મારો પુત્ર છે, આટલો બધો તપસ્વી છે, અને વરદાન આપે છે, ઈચ્છા મૃત્યુનું વરદાન આપે છે ભીષ્મદેવને. અને એ પ્રતિજ્ઞાના કારણે એનું નામ પડે છે ભીષ્મ. એનું પેલું નામ હતું દેવવ્રત. બરાબર. હવે આ બધું થયું, બરાબર, અને હવે લગ્ન થાય છે કોના? શાંતનુ અને સત્યવતીના. હવે અહીંથી સ્ટોરી છે, ચાર્ટ છે, આપણે નીચે જઈએ. શાંતનુ અને સત્યવતીના લગ્ન થાય
અને 2 પુત્ર પ્રાપ્ત થાય, એક તો ચિત્રાંગદ અને એક વિચિત્ર વીર્ય. ચિત્રાંગદ છે એ ડ્રંકડ, આડા પાટે ચડેલા, અને શરીર એકદમ ખોખલું થયેલું અને મૃત્યુ પામે છે, બરાબર. અને સેમ વિચિત્ર વીર્ય છે એ પણ એવા બીમાર અને એકદમ નિસ્તેજ, કોઈ એને પુત્રી આપે નહીં, કોઈની સાથે લગ્ન ના કરે. હવે ભીષ્મદેવે તો પ્રતિજ્ઞા લઈ લીધી ને કે ભાઈ આ રાજ્યમાં કુંવર આવશે, આગળ રાજા આવશે, એ તમારા પુત્રના પુત્રો આવશે, હું રક્ષણ કરીશ. પણ આ તો ચિત્રાગત તો મરી ગયો, બરાબર, એમનું તો પતી ગયું. હવે આ ભાઈ વિચિત્ર વીર્યના લગ્ન ના થાય તો આગળ શાસન કોણ સંભાળશે? ફરીથી ભીષ્મદેવને એક ચિંતા. ભીષ્મદેવ છે એ ચડાઈ કરે છે કાશી ઉપર. કાશી ઉપર ચડાઈ કરે, કાશીના કાશ્ય રાજા ને જીતી લે છે, અને એની જે 3 પુત્રી અંબા, અંબિકા અને અંબાલિકા, એ 3ને જીતીને લઈ આવે છે. કોના માટે? તો કે ભાઈ વિચિત્ર વીર્ય માટે, કે ભાઈ તમે આની સાથે લગ્ન કરો. હવે અંબિકા અને અંબાલિકા તો માની જાય છે, વિચિત્ર વીર્ય સાથે લગ્ન કરે છે, પણ એક અંબા છે ને એ માનતા નથી. અંબા એમ કે છે કે તમે મને જીતીને આવ્યા છો તો લગ્ન તમે કરો, હું શું કામ ભાઈ વિચિત્ર વીર્ય સાથે લગ્ન કરું? જીતી તમે મને છે, નિયમ પ્રમાણે તમારે મારી સાથે લગ્ન કરવા જોઈએ. હવે ભીષ્મદેવ કે ભાઈ મેં તો બ્રહ્મચારીની પ્રતિજ્ઞા લીધી, હું કઈ રીતના તમારી સાથે લગ્ન કરું? તો કે તમારે પેલા વિચારવું જોઈતું હતું, બરાબર. ખૂબ જ ઝઘડો થાય બંને વચ્ચે. અને ત્યારે ભીષ્મદેવ કે છે કે કામ કરો, તમે મારા ગુરુ મહારાજ પાસે જાઓ, રસ્તો તો એ જ કાઢી શકશે. ભીષ્મદેવના ગુરુ મહારાજ કોણ? ભગવાન પરશુરામ. પરશુરામ પાસે જાય છે અને પરશુરામજીને અંબા બધી વાત કરે છે. પરશુરામજી પણ ગુસ્સે થાય છે, અને ભીષ્મદેવ અને પરશુરામ, ગુરુ અને શિષ્યનું ઘમાસાણ યુદ્ધ થાય છે. અને આ યુદ્ધમાં વચ્ચે આવે છે કોણ? ભગવાન શિવજી, મહાદેવ આવે છે. અને મહાદેવ છે એ યુદ્ધને રોકે છે, અને મહાદેવ વરદાન આપે છે કોને? અંબાને, કે ભાઈ તારો ક્રોધ શાંત કર, એક દિવસ તને આ ભીષ્મનો વધ કરવા, બરાબર, તું જ નિમિત્ત બનવાની છું, તારા હાથે જ આનો વધ થશે, બરાબર. અને આ સાંભળ્યા પછી અંબા છે પોતાનું શરીર ત્યાં છોડી દે છે, અને ફરીથી અંબાનો જન્મ થાય છે જ્યારે મહાભારતમાં ભીષ્મદેવનો વધ થાય. શું નામ છે એનું? પ્રશ્ન પૂછી ત્યારનો. શિખંડીની તરીકે, શિખંડની તરીકે દ્રુપદ રાજાને ત્યાં જન્મ થાય છે, બરાબર. તો એ શિખંડીની. તો આપણે હતા અહીંયા વિચિત્ર વીર્ય અને અંબા અને અંબે, બરાબર, અંબિકા અને અંબાલિકા. હવે વિચિત્ર વીર્ય અને અંબા અંબાલિકાના લગ્ન તો થયા, પણ પ્રોબ્લેમ પાછો એને થયો કે બંનેના પુત્ર થાય ને એની પહેલા વિચિત્ર વીર્ય મરી જાય છે, બરાબર. એ પાછા તો ભીષ્મદેવને પાછું એનું એ ટેન્શન કે ભાઈ લગ્ન થયા પણ પુત્ર તો આવ્યો નહીં, રાજકુમાર તો આવ્યો નહીં, તો આગળ શાસન કઈ રીતના ચાલશે, બરાબર. ત્યારે માતા સત્યવતીને યાદ આવે છે કે એમના અને પરાશર મુનિ દ્વારા પુત્ર ઉત્પન્ન થયા હતા કોણ? વેદ વ્યાસજી, કે જેના દ્વારા આપણને બધા વેદો, પુરાણો, ઉપનિષદો પ્રાપ્ત થયા, મહાન, બરાબર. તો વેદ વ્યાસજીને યાદ કરે છે, અને ખબર હતી કે વેદ વ્યાસજીમાં એ શક્તિ છે કે જે પુત્ર આપી શકે છે. તો વેદ વ્યાસજીને બોલાવે છે, અને નિયોગની પદ્ધતિ દ્વારા વેદ વ્યાસજી અને અંબા એમના દ્વારા જે અંબિકા એમના દ્વારા જે પુત્ર ઉત્પન્ન થાય એનું નામ ધૃતરાષ્ટ્ર. વેદ વ્યાસજી અને અંબાલિકા દ્વારા જે પુત્ર ઉત્પન્ન થાય એમનું નામ પાંડુ, અને વેદ વ્યાસજી અને દાસી પુત્ર તરીકે ઉત્પન્ન થાય વિદુર. વિદુરજી એટલે બીજું કોઈ નહીં, યમરાજ. સ્વયં યમરાજ આવે છે ભગવાનની લીલામાં સમિલિત થવા, એ વિદુરજી છે, બરાબર. તો દાસી પુત્ર તરીકે આવવાનું એનો એક શ્રાપ છે, એટલા માટે વિદુરજી છે એ યમરાજ છે, દાસી પુત્ર તરીકે આવ્યા છે. એ આખી સ્ટોરી પાછી જુદી છે, એમાં આપણે ડિટેલમાં નથી જતા. તો હવે ધૃતરાષ્ટ્ર, પાંડુ અને વિદુરજી આવી ગયા, બરાબર. અને હવે ધૃતરાષ્ટ્રના લગ્ન થાય ગાંધારી સાથે. તમને બધાને ખબર છે ધૃતરાષ્ટ્રને ગાંધારીના 100 પુત્ર, 100 કૌરવ અને 1 પુત્રી દુશાલા, બરાબર. અને ગાંધારીનો ભાઈ શકુન, મામા શકુન, એ તો ફેમસ છે, તમે બધા જાણીતા છો, મામાશ્રી, બરાબર. અને ધૃતરાષ્ટ્રના લગ્ન થયા. પાંડુના લગ્ન થાય કુંતી મહારાણી સાથે, બરાબર, જે ભગવાન કૃષ્ણના ફોઈ થાય, બરાબર. અને માદ્રી સાથે લગ્ન થાય. કુંતીજી સાથે લગ્ન થાય પાંડુ મહારાજના, અને એના દ્વારા પુત્ર પ્રાપ્ત થાય 3. યુધિષ્ઠિર મહારાજ, જે સાક્ષાત ફરીથી યમરાજ અથવા તો ધર્મરાજ, અને બીજા પુત્ર વાયુદેવ એટલે કે ભીમસેન, અને ત્રીજા પુત્ર ઇન્દ્ર ના અંશ તરીકે અર્જુન આવે છે. કોના પુત્ર? કુંતી મહારાણીના. પણ કુંતી મહારાણીના લગ્ન પહેલા દુર્વાસા મુનિને ખૂબ જ સેવા કરેલી, અને દુર્વાસા મુનિ એને વરદાન આપેલું કે તમે જ્યારે પણ કોઈ પણ દેવતાનું આહવાન કરશો તો દેવતા તમારી સામે પ્રગટ થશે, અને એના જેવો જ તમને પુત્ર પ્રાપ્ત થશે. ત્યારે કુંતી મહારાણી બહુ નાના હતા,
તો એને જિજ્ઞાસા થાય છે લાઈને આ કે છે ખરેખર આવું થાય ખરું, કોઈ પ્રસન્ન થાય. એક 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 દિવસે સવારે ઉઠીને સૂર્યદેવની સામે ઉભા રહે અને સૂર્યદેવને આહવાન કરે, સાક્ષાત સૂર્યનારાયણ પ્રગટ થાય. હવે એ તો વરદાન આપેલું હતું કે પ્રગટ થાય એટલે પુત્ર આપીને જ જશે. કુંતી મહારાણીને પુત્ર આપે, એનું નામ કર્ણ. બરાબર, લગ્ન પહેલાના પુત્ર કર્ણ. લગ્ન પછી પાંડુ રાજા સાથે લગ્ન થાય, 3 પુત્ર યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. બીજા પત્ની માદ્રી, માદ્રી દ્વારા નકુલ અને સહદેવ, એ બંને અશ્વિની કુમારોના અંશ છે. બરાબર, તો આવી રીતના 5 પાંડવો, 5 પાંડવોના લગ્ન થાય દ્રુપદ રાજાની પુત્રી દ્રૌપદી સાથે. આપણને ત્યારે આ ચર્ચા કરેલી હતી કે દ્રૌપદી એ કોઈ સામાન્ય સ્ત્રી નથી. દ્રૌપદી ના શું કામ લગ્ન 5 પુરુષો સાથે થાય, બરાબર, એ જાણવું હોય તો તમારે દ્રૌપદીજીના 4 જન્મની પાછળ જવું પડે, મહાભારતને ડિટેલમાં વાંચવું પડે તો ખબર પડે. બાકી તો કોઈ પણ આવીને તમને કહેશે કે તમારા શાસ્ત્રમાં આવું લખ્યું છે કે એક સ્ત્રીના 5 પતિ હોય તો સ્ત્રી કેવી કહેવાય, એ સ્ત્રીને કુલટા કહેવાય, એ સ્ત્રીને આવી કહેવાય તેવી કહેવાય, આવું આપણને સમજાવે ને આપણા મનમાં આવું ઘર પણ કરી દે. ના ના, સાચું હો ભાઈ, શાસ્ત્રમાં તો આવું જ બધું છે, ગોટાળા જ છે. પણ ગોટાળા કઈ નથી, આપણે વાંચતા નથી, પ્રોબ્લેમ ત્યાં છે. બરાબર, દ્રૌપદીના આ 4 જન્મ પાછળ જાય તો ખબર પડે કે દ્રૌપદી એટલે બીજું કોઈ નહીં. દ્રૌપદી એટલે 5 સ્ત્રીઓનું કોમ્બિનેશન. યમની પત્ની, વાયુદેવની પત્ની, ઇન્દ્રદેવની પત્ની અને 2 અશ્વિની કુમારોની પત્ની. એટલે આ 5 પાંડવો જેના અંશ છે એ મૂળ દેવતાની 5 પત્ની, 5 પત્નીનું કમ્બાઈન્ડ સ્વરૂપ એટલે દ્રૌપદી. એટલા માટે દ્રૌપદી જયારે યુધિષ્ઠિર મહારાજ સાથે હોય ને ત્યારે યમની પત્ની તરીકે પ્રગટ થાય છે. ભીમ સાથે હોય ને ત્યારે વાયુદેવની પત્ની તરીકે પ્રગટ થાય છે. અર્જુન સાથે હોય ત્યારે ઇન્દ્રની પત્ની માતા સતી તરીકે પ્રગટ થાય છે. દરેક વખતે સ્ત્રી જુદી છે, પુરુષ જુદો છે તો દ્રૌપદી એક નથી, સ્ત્રી પણ જુદી છે. દરેક વખતે કૌમાર્ય છે, દરેક વખતે એનું બરાબર કૌમાર્ય છે. તો આવી રીતના લગ્ન થાય. અર્જુનજીના લગ્ન થાય માતા સુભદ્રાજી સાથે, જે તમને બધાને ખબર છે કૃષ્ણજી બલરામજીના બરાબર બેન છે. અને અર્જુનજી સુભદ્રાજીના લગ્ન થાય અને બંનેના પુત્ર તરીકે આવે કોણ? અભિમન્યુજી. અભિમન્યુજી અને ઉત્તરા માતાના લગ્ન થાય અને એમના પુત્ર તરીકે આવે કોણ? પરીક્ષિત મહારાજ. જે પરીક્ષિત મહારાજ ગર્ભમાં હોય ને ભગવાન સ્વયં શ્રી કૃષ્ણ નાના એવા અંગૂઠા જેવડા બનીને ગર્ભમાં પ્રવેશ કરે ને એ પરીક્ષિત મહારાજની રક્ષા કરે, એ આ પરીક્ષિત મહારાજ છે. અને જેના દ્વારા આપણને શ્રીમદ ભાગવત મહાપુરાણ પ્રાપ્ત થયું એ પરીક્ષિત મહારાજ છે. અને એમના પુત્ર જન્મેજય. બરાબર, તો આ રીતના આખો આ કુરુ વંશનો વારસો ખબર પડી ગયો હશે તમને બધાને. દ્રૌપદી કોણ છે, 5 પાંડવો, કૌરવો, બરાબર, માતા સત્યવતી, પરાશર મુનિ, વેદવ્યાસજી. હવે આપણે ભગવદ ગીતાના પહેલા શ્લોકમાં એન્ટર થઈ રહ્યા છીએ. પેલો શ્લોક 108 શ્લોકમાંનો ઇમ્પોર્ટન્ટ શ્લોક અને કંઠસ્થ કરવા જેવો શ્લોક છે. ધૃતરાષ્ટ્ર બોલે છે. વિચાર કરો કે આખી ભગવદ ગીતામાં પહેલો શ્લોક પણ બોલે કોણ? ભગવાન નહીં, ધૃતરાષ્ટ્ર બોલે છે. બરાબર, ધૃત રાષ્ટ્ર. ધૃતરાષ્ટ્રનો અર્થ જ એવો છે, ધૃત એટલે કસીને પકડી રાખવું છે ને, રાષ્ટ્રને જન્મથી લઈને મૃત્યુ પર્યંત એક જ, છેલ્લે છેલ્લે સુધરી જાય છે, ભાગવતમમાં આવે છે, પછી તો કૃષ્ણના ભક્ત થઈ જાય છે ધૃતરાષ્ટ્ર પણ. બરાબર, અને ઇવન જયારે ભગવાન શ્રી કૃષ્ણ હસ્તિનાપુર છોડીને જાય છે ને તો ધૃતરાષ્ટ્ર છે ચોધાર આંસુ એ રડે છે, એને માતા ગાંધારી બને. ભગવાનનો વિરહ નથી સહન કરી શકતા આ ધૃતરાષ્ટ્ર. બરાબર, કારણ કે પછી ભક્તોનો સંગ થઈ જાય છે ને. બરાબર, જેવું યુદ્ધ પૂરું થાય ને એટલે ભક્તોનો સંગ થાય. કોનો સંગ થાય? અર્જુનજીનો, યુધિષ્ઠિર મહારાજનો, ભીમસેનજીનો, આ બધાનો સંગમાં રહે છે ધૃતરાષ્ટ્ર. ને સંગમાં રહેવાથી ભક્તિ પ્રગટ થઈ જાય છે ને કૃષ્ણજી પ્રત્યે અપાર પ્રેમ પ્રાપ્ત થાય અને એને પણ દિવ્ય ગતિ પ્રાપ્ત થાય છે ધૃતરાષ્ટ્રને, માતા ગાંધીજીને. બરાબર, તો શરૂઆતમાં ભક્ત નથી ધૃતરાષ્ટ્રજી. બરાબર, એ પેલો શ્લોક બોલે છે. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતા યુયુત્સવ મામકા પાંડવા સેવ કિમ કુર્વત સંજય. તો પૂછી રહ્યા છે ધૃતરાષ્ટ્ર, સંજયને પૂછે છે. સંજય કોણ છે? હરે કૃષ્ણ, બોલો. સંજય કોણ છે ને સંજયને શું કામ મંત્રી પૂછે? છે મંત્રી છે. સંજયને શું કામ પૂછે છે? એની આગળ સંજય શું દિવ્ય જાણે દ્રષ્ટિ છે? દિવ્ય એમની દ્રષ્ટિ પાસે હતી. દિવ્ય ચક્ષુ હોય છે, દિવ્ય દ્રષ્ટિ હોય છે એમની પાસે. વેદવ્યાસના પુત્ર હોય છે ને એમના વરદાનથી એમને ઘરે બેઠા બેઠા યુદ્ધભૂમિ જોઈ શકાય છે. હરી બોલ, ખૂબ સરસ. તો સંજયજી છે બધું જોઈ શકતા હતા. બરાબર, એમને ભગવાને સ્વયં વેદવ્યાસજીએ દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી. એટલા માટે ધૃતરાષ્ટ્ર સંજયને પૂછે છે કે સંજય, તીર્થભૂમિ, અહીંયા ધર્મ ક્ષેત્ર એટલે કે તીર્થભૂમિ,
હવે જ્યાં ધમાસાણ યુદ્ધ થવાનું છે એને ધર્મક્ષેત્ર કીધું છે અને એ ધૃતરાષ્ટ્રને ખબર પડે છે. ચાલો આ છે તો ધર્મક્ષેત્ર, બરાબર. ધર્મક્ષેત્રની અંદર યુદ્ધ કરવા માટે એકઠા થયેલા છે મામકા, મારા અને પાંડવાશ્ચેવ, અને પાંડુના પુત્ર શું કરી રહ્યા છે. હવે આ પેલા અધ્યાયના પેલા શ્લોકની શરૂઆત કરતા પહેલા તમે બધા હેન્ડરેસ કરો કે તમે લેવલ 1 માં પેલા અધ્યાયમાં શું ભણીએ. તમને શું યાદ છે લેવલ 1 ના પેલા અધ્યાયમાં? તમારે હેન્ડરેસ કરવાનો છે કે પેલો અધ્યાય એટલે લેવલ 1 માં શું. શોર્ટમાં કહેવાનું છે, આખો અધ્યાય નથી કહેવાનો. કેટલાને ખબર છે લેવલ 1 માં પેલો અધ્યાય એટલે શું? દસ 10 પાર્ટિસિપન્ટને ખબર છે 80 પાર્ટિસિપન્ટમાંથી 11. ઓકે, ચલો પૂછીએ. 15. ઓકે, ગ્રેટ. આર્યાજી બોલો, પેલા અધ્યાયમાં શું ભણ્યા લેવલ 1 માં? આર્યા હરે માટે. કૃષ્ણ પ્રભુ. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. બોલો. ધૃતરાષ્ટ્રની મનોસ્થિતિ હતી એ પોતાના પુત્ર અને પાંડુના પુત્રો વચ્ચે ભેદભાવ દર્શાવતા હતા. પ્લસ ઓકે. અને એમને જે બરાબર છે. 5 એમના ભયના કારણો હતા એ દર્શાવ્યા હતા. અર્જુનજીના યુદ્ધ ના કરવાના 5 કારણો. ગ્રેટ. હા, એ ઓકે. અર્જુન. યસ યસ યસ. બીજું કઈ એડ કરવું છે? ઓકે, ચલો નેક્સ્ટ. ભૂપતજી બોલો, શું ભણ્યા પેલા? ડિટેલમાં નથી જવાનું, તમારે ખાલી કહેવાનું છે પેલા અધ્યાયમાં શું આવે. ભૂપત પ્રભુ બોલો, ભૂપત મોરવાડિયાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ બોલો. હા, અર્જુન ને ભગવાન કૃષ્ણ એ સૈન્ય નિરીક્ષણ કરાવ્યું એ આવે છે પેલા અધ્યાયમાં. ઓકે, પછી સારું, ચલો. સંજયજી બોલો, સંજય માંગરોલિયાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. પેલા અધ્યાયમાં શું આવે? પેલા અધ્યાયમાં તો એવું આવે છે કે જે ધૃતરાષ્ટ્રની જે શંકા છે કે હા. ધર્મ, એક તો કુરુક્ષેત્ર છે એ ધર્મનું ક્ષેત્ર છે અને ધર્મના ક્ષેત્રમાં જે લડવા માટે ભેગા થયા છે, કારણ કે જે દુર્યોધન ને પાંડવો, કૌરવો અને પાંડવોની સેના જે ભેગા છે લડવા માટે, તો એની શંકા છે કે ધર્મ ક્ષેત્ર છે તો સેના, કૌરવ સેના હારી એની જશે. પેલો શ્લોક વિશે નહીં પ્રભુ, પેલો આખો અધ્યાયમાં શું આવે? પેલો શ્લોક એ તો હું સમજાવવાનું. પેલા અધ્યાયમાં શું આવે? અને દુર્યોધનનું જે શાણપણ છે એ પણ જાણવા મળે છે કે એ બરાબર. હા, બરાબર. ગુરુજીને કઈ રીતે મનાવે છે, યુદ્ધ લડવા માટે ઉત્સાહિત કરે છે. બરાબર. અને અર્જુનજીના ન લડવાના 5 કારણો. હા, બરાબર છે. હવે બરાબર છે. યસ, થેન્ક યુ પ્રભુ. કોઈને કઈ ઉમેરવું છે કે બરાબર છે? ઓકે, આગળ વધો. બહુ સરળ. ઉમેરવું છે કોઈને? હા બોલો, બાપુ બોલો. આમાં 6 પ્રકાર. બેની માતાજી. હેલો હા બોલો બાપુ બોલો. ચલો પ્રભુજી, ત્રણેયની મનસ્થિતિ અલગ અલગ છે. બરાબર. દુર્યોધન, ધૃતરાષ્ટ્ર અને અર્જુનની. બરાબર, રેડી. બરાબર છે. બેની માતાજી ઉમેરવું છે કઈ? હરે કૃષ્ણ પ્રભુજી. આમાં 6 પ્રકારના આતતાઈઓ વિશે પણ કીધું છે કે યસ, બરાબર છે. પછી દુર્યોધનનો ભય જે હોય છે તેના વિશે, યુદ્ધ જીતવાના 9 કારણો પણ આમાં જ બતાવવામાં આવ્યા છે. યસ, હરી બોલ. ખૂબ સરસ. મુખ્ય દિવ્ય શંખનાદ. હરી બોલ. તો આ મુખ્ય વિભાગો આપણે જયારે ચર્ચા કરીએ ને કે 3 વ્યક્તિ મનોસ્તુતિ, અર્જુન, ધૃતરાષ્ટ્ર, દુર્યોધન. સૈન્ય નિરીક્ષણ, બરાબર. શંખનાદ, યુદ્ધ ના કરવાના 5 કારણો, યુદ્ધ જીતવાના 9 કારણો. એટલે પેલો અધ્યાય પૂરો થઈ ગયો. આટલો સરળ જવાબ છે. બરાબર. હવે અહીંયા ધર્મક્ષેત્રની આપણે ચર્ચા કરતા હતા. બરાબર. ધર્મક્ષેત્ર શું કામ કીધું એ પણ આપણે લેવલ 1 માં ભણીએ છીએ કે કુરુના મહાન પ્રતાપી રાજા ત્યાં તપ કરે છે અને ભગવાન પ્રસન્ન થાય છે અને વરદાન આપે છે કે ભાઈ આ જગ્યા ઉપર કોઈ ધર્મની સાઈડમાંથી યજ્ઞ કરશે, દાન કરશે, તપ કરશે, યુદ્ધ કરશે તો એને સ્વર્ગની પ્રાપ્તિ થશે. બરાબર છે.
તો ધર્મક્ષેત્ર એટલા માટે કીધું છે. અને બીજું, આ શ્લોકનો મહત્વનો શબ્દ છે મામકા. હવે આમ જોઈએ ને તો રાજા છે ને એ ઇમ્પાર્શિયલ હોવો જોઈએ, બરાબર. અને આમ પણ તમે જો કે કૌરવો અને પાંડવો એટલે કોઈ બીજા નહોતા, બધા જ કૌરવો હતા, બધા કુરુ જ છે ને. આપણે હમણાં વંશવેલો જોયો, બધા કુરુમાંથી આવે છે, એમાં કોઈ અલગ નથી. પાંડુના પુત્ર તરીકે એને પાંડવા તરીકે સંબોધન કર્યું, એવું કરવું નહોતું જોઈતું, કારણ કે એક જ બાપના દીકરાઓ છે, એમાં કોઈ તફાવત નથી. એકચ્યુઅલી બધા જ કૌરવો છે. પછી પાંડવો છે તો કૌરવો જ. તો અહીંયા ધૃતરાષ્ટ્ર એવું પૂછવું જોઈતું હતું કે ભાઈ યુદ્ધભૂમિ ઉપર શું ચાલે છે, બરાબર. આ તો અહીંયા એવું પૂછે છે મારા પુત્રોએ શું કર્યું ને પાંડુના પુત્રો શું કરે છે. આનો મતલબ શું થાય છે કે ભાઈ મારું ને તારું, જેમાંથી આપણે બધા ઊંચા નથી આવતા ને, એ જ મારું ને તારું કરવું. આપણે એ જ કરીએ છીએ સવારથી સાંજ સુધી, મારું ને તારું, મારું ને તારું. એટલે આ યુધિષ્ઠિર, ધૃતરાષ્ટ્ર પણ એ કરી રહ્યા છે. હવે તમે જોવો ને કે આખી ભગવદ ગીતા છે એ 3 વ્યક્તિએ સાંભળી. આમ જોઈએ તો ડાયરેક્ટલી કહીને તો એક અર્જુન, સંજય અને ધૃતરાષ્ટ્ર, ત્રણેય સાંભળી. અર્જુને સાંભળી સંપૂર્ણ શરણાગત, સંજયે સાંભળી અને છેલ્લે ભગવાનની સ્તુતિ કરે છે શરણાગત, અને ધૃતરાષ્ટ્રે સાંભળી પણ કઈ સમજી શક્યા નહીં. એને પણ 700 શ્લોકો સાંભળ્યા પણ કઈ સમજી શક્યા નહીં. શું કામ ના સમજી શક્યા? તો કે ભક્તો અસીમે સખા ચેતી ના થયું, શરણાગતિ ના થયું. જ્યાં સુધી શરણાગતિ ના થાય ને ત્યાં સુધી તમને કોઈ પણ જ્ઞાન પ્રાપ્ત ના થાય. પછી આધ્યાત્મિક હોય તોય ભલે અને ભૌતિક હોય તોય ભલે. ભૌતિક જ્ઞાન મેળવવા માટે પણ તમારે તમારા ટીચરના શરણે જવું પડે ને. તમે મેડિકલ કોલેજ, એન્જિનિયરિંગ કોલેજમાં જાઓ તો તમે તમારા ટીચર સાથે દલીલો કરો છો, કે પછી ટીચરની સાથે વિનમ્રતાથી શરણાગત થઈને જે શીખડાવે છે સમજવાની કોશિશ કરો છો? આ પદ્ધતિ છે ને, જ્ઞાન પ્રાપ્ત કરવાની એક પદ્ધતિ છે શરણાગત થવું. તો બંને જણા શરણાગત થાય છે અને ધૃતરાષ્ટ્ર શરણાગત નથી થતા, તો એ સમજી શકતા નથી. એટલે એટલા માટે અહીંયા એની પાર્શિયાલિટી શરૂઆતમાંથી જેને દેખાય છે. એટલે ધૃતરાષ્ટ્ર એક કોમન મેનને રિપ્રેઝન્ટ કરે છે. એની આસક્તિ દેખાય છે એના પુત્રોમાં. શંકા, એને ખબર હતી કે ભાઈ અહીંયા તો મારા પુત્રો બધા અધર્મીઓ છે અને આ છે ધર્મક્ષેત્ર, તો મારા પુત્રોનું જીતવા માટે મને શંકા છે, અને એના કારણે એને ભય લાગે છે. છતાં પણ એને એક આશા એવી હતી કે ભગવાન કૃષ્ણ છે ને એ શસ્ત્ર ઉપાડવાના નથી. એટલે એને એમ કે નહીં વાંધો આવે, ભીષ્મદેવ છે ને પાછું ઈચ્છા મૃત્યુનું વરદાન છે, એટલે થોડીક આવી આશા પણ છે, બરાબર. હવે બીજા શ્લોકમાં આપણે આગળ વધીએ. સંજય બોલી રહ્યા છે, દ્રષ્ટવા તુ પાંડવાનિકમ વ્યુઢમ દુર્યોધન તદા આચાર્યમ ઉપસંગમ્ય રાજા વચનમ અબ્રવીત. સંજય બોલ્યા, હે રાજા, પાંડુ પુત્રોની સેનાને વ્યૂહરચનામાં ગોઠવાયેલી જોઈને રાજા દુર્યોધન પોતાના ગુરુ પાસે ગયો અને આ પ્રમાણે વચન કહ્યા. કારણ કે ધૃતરાષ્ટ્રે પૂછ્યું સંજયને, સંજય શું ચાલે? સંજય હવે ત્યાંનું વૃત્તાંત કહી રહ્યા છે, બરાબર, શું ચાલે છે એક્ઝેક્ટલી. સંજય આવું એટલા માટે કહી રહ્યા છે કે એને દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત થઈ. આપણે લેવલ 1 માં ચર્ચા કરેલી, કારણ કે વેદવ્યાસજી એને દિવ્ય દ્રષ્ટિ આપેલી હતી. તો એ ઓડિયો વિઝ્યુઅલ પ્રેઝન્ટેશન, પોતાને અનુભૂતિ પણ થતી હતી ત્યાં જે થતું હતું એની, અને એનું વર્ણન કરી રહ્યા છે. અને અહીંયા રાજા દુર્યોધન તરીકે સંબોધન કરે છે સંજય. આમ તો રાજા છે નહીં દુર્યોધન, પણ અહીંયા ધૃતરાષ્ટ્રનો થોડોક ઉત્સાહ વધે ને એટલા માટે આવું સંબોધન કરવામાં આવે છે, પ્રોત્સાહિત કરવા માટે, બીજું કઈ નથી, બરાબર. હવે ગુરુ પાસે જાય છે દુર્યોધન, અને હવે ગુરુ પાસે જઈને શું કરે છે, શું કહે છે, એની ચર્ચા દુર્યોધન ગુરુ દ્રોણ સાથે ચર્ચા કરશે. અને દુર્યોધનના શબ્દ સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, એટલે કન્ફ્યુઝન નહીં થવાનું. બોલે છે દુર્યોધન, કહે છે ગુરુ દ્રોણને, અને આ બંનેનો વાર્તાલાપ છે સંજય ધૃતરાષ્ટ્રને કહે છે, બરાબર. એટલે હવે સંજય બોલે છે, હે આચાર્ય. એકચ્યુઅલી આ બોલે છે કોણ? દુર્યોધન, પણ સંજય કહી રહ્યા છે. અને દુર્યોધન કહે છે, હે આચાર્ય, પાંડુ પુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. હવે અહીંયા દ્રુપદ પુત્રના શબ્દ બહુ મહત્વનો છે, અને આપણે લેવલ 1 માં પણ કવર કરીએ છીએ, બરાબર. હવે આના ઉપરથી આપણે ખબર પડે કે દુર્યોધન કેટલો મોટો રાજકારણી છે. આગળના શ્લોકો ઉપરથી પણ આપણે ખબર પડશે. હવે આવા સમયે જયારે અહીંયા મહાવિનાશકારી યુદ્ધ ફાટી નીકળ્યું છે, તો ગુરુ પાસે જઈને આશીર્વાદ માંગવા જોઈએ, પણ એ આશીર્વાદ નથી માંગતો. એ ગુરુને ઉશ્કેરે છે, એની દુખતી રગ ઉપર હાથ મૂકે છે, એની ભૂલ દર્શાવે છે, નબળાઈ દર્શાવે છે. શું નબળાઈ દર્શાવે છે ભાઈ? લેવલ 1 માં શું ભણ્યા છે, અહીંયા શું નબળાઈ છે દ્રુપદ પુત્ર ઉપરથી?
ગુરુ દ્રોણનો દ્રૌપદીએ શું દ્રોણની હત્યા કરવા માટે દૃષ્ટદ્યુમ્નને આ શિક્ષા આપી હતી, હમ, શીખાડી હતી. શિક્ષા આપી હતી એટલે છે ને દુર્યોધન કહે છે કે તમારી આજે આ જે શિક્ષા આપી છે તો એનું પરિણામ મળી રહ્યું છે. બરાબર છે. બીજા કોઈ કઈ એડ કરવું છે? બોલો, કઈ ઉમેરવું છે? એની પાછળની જે કથા છે તો તમને બધાને ખબર છે. ગુરુ દ્રોણ અને દ્રુપદ બંને ગુરુકુળમાં સાથે. દ્રુપદ છે મિત્રો હતા રાજકુમાર, બંને. હા બંને મિત્રો. ગુરુ દ્રોણ છે નિર્ધન બ્રાહ્મણ. દ્રુપદ રાજા વચન આપે છે કે જ્યારે પણ જરૂર પડે ચિંતા નહીં કરતો, હું છું, અડધું રાજ્ય તને આપી દઈશ. બરાબર. હવે એજ્યુકેશન પૂરું થાય, બરાબર, બહાર નીકળે બંને. હવે આ તો દ્રુપદ છે તો રાજકુમાર રાજા બને અને ગુરુ દ્રોણ નિર્ધન બ્રાહ્મણ બધાને વેદો પુરાણો ભણાવે અને જરૂરિયાત પૂરતું. બ્રાહ્મણો લોભ ના કરે, ભેગું ના કરે એ સમયના બ્રાહ્મણો, જોઈએ એટલું, બરાબર. તો એક સમય એવું થાય કે એનો પુત્ર અશ્વત્થામા ને દૂધ પીવડાવવા માટે પણ ધનરાશિ હોતી નથી, ચૂનાનું પાણી અથવા લોટનું પાણી પીવડાવે છે અને આ જોઈને ગુરુ દ્રોણ ખૂબ દુઃખી થાય. એને યાદ આવે છે મારો મિત્ર મને કીધું હતું અડધી સંપત્તિ આપી દઈશ, અડધું રાજ્ય આપી દઈશ, તો ગાય માગવામાં શું વાંધો છે. જાય છે દ્રુપદ પાસે જાય છે ને વાત કરે છે. ત્યારે દ્રુપદ છે તો ઘમંડના પર્વત ઉપર બેઠા હોય છે ને કહે છે મિત્રતા, તારી અને મારી મિત્રતા હોઈ શકે ભાઈ, તું નિર્ધન હું રાજા, બરાબર, આપણે આપણા મિત્રતા તો સમાનતામાં હોય. ખૂબ જ અપમાન કરે છે, ખૂબ જ અપમાન કરે છે અને ત્યાંથી અડધૂત કરીને કાઢી મૂકે. ગુરુ દ્રોણ પ્રતિજ્ઞા લે છે, બરાબર, એક વખત તો આ તારો ઘમંડ હું તોડીશ. ગુરુ દ્રોણ આવે, ભીષ્મદેવ પાસે જાય છે, બરાબર, તમારા બધા પુત્રોને મારી પાસે મોકલો, હું શિક્ષા આપીશ. શિક્ષા આપવું પણ પાછળ એક સ્વાર્થ રહેલો હતો. પ્રોબ્લેમ એ હતો ગુરુ દ્રોણે શિક્ષા આપી પણ સ્વાર્થ શું હતો તો કે ભાઈ જયારે શિક્ષા પૂરી થાય ને તો ત્યારે એમની પાસે ગુરુ દક્ષિણામાં દ્રુપદને માગી લઈશું. થાય છે એવું, કૌરવોને કે છે, કૌરવો જાય છે, માર ખાય છે. પાંડવો જાય છે, દ્રુપદને લઈને આવે છે, ક્ષમા કરી દે છે. ક્ષત્રિયોને પકડીને લઈ આવો, ક્ષમા કરી દો, એના કરતા ગળું કાપી નાખો એટલું એને વધારે સારું, બરાબર, ક્ષત્રિયો માટે તો. પણ આ તો અપમાન મોટું. દ્રુપદ છે એ પ્રતિજ્ઞા લે છે કે હવે તમારો વધ હું જ કરીશ, મારા પુત્ર દ્વારા કરાવી. દ્રુપદ યજ્ઞ કરે, યજ્ઞમાંથી પુત્ર પ્રાપ્ત થાય જેનું નામ દુષ્ટધુમ. અને દુષ્ટધુમનો જન્મ જ એટલા માટે થયો હતો ગુરુ દ્રોણનો વધ કરવા માટે. પુત્રી પ્રાપ્ત થાય દ્રૌપદી યજ્ઞસેની, બરાબર. તો આ આખી કથા આપણે લઈએ જ છીએ લેવલ 1 માં. હવે તમે વિચાર કરો કે ગુરુ દ્રોણનો વધ કરવા માટે જન્મ થયો હતો દુષ્ટધુમનો, છતાં દુષ્ટધુમને પણ એમના પુત્ર અશ્વત્થામા અને અર્જુન સાથે એ જ ગુરુકુળમાં ગુરુ દ્રોણ છે શિક્ષા આપે છે અને બધી શસ્ત્ર અસ્ત્ર વિદ્યાઓમાં એને પારંગત બનાવે છે. વિચાર કરો કે આ એ સમયના બ્રાહ્મણો છે કે જેને ખબર છે કે આ ભાઈ મોટો થઈને મને મારી નાખવાનો છે. તમને મને ખબર હોય તો કે આ ભાઈ મોટા થઈને મારી નાખવાના છે, રાત્રે પકડીને ગળું દબાવી દે. મોટો થાય તો ને, કોણ જોવા આવવાનું છે ગુરુકુળમાં? ત્યાં ક્યાં સીસીટીવી કેમેરા મૂકેલા હતા? રાત્રે ગળું દબાવી દે, કામ પૂરું, બરાબર. પણ એવું ના કર્યું, બ્રાહ્મણ હતા. એટલે અહીંયા દુર્યોધન ટોન્ટ મારે છે, જો દ્રુપદ પુત્રેણ દુષ્ટધુમ સામે ઉભો, તમારા કરતા તો એ વધારે બુદ્ધિશાળી છે. આ એમ કે છે બુદ્ધિમાન શિષ્ય, એટલે એનો મતલબ એવું તમે બુદ્ધિશાળી નથી. તમારી બુદ્ધિમત્તા નથી કે તમે તમારા શત્રુને ભણાવ્યો, તમારા કરતા તો એ બુદ્ધિશાળી છે તમારી પાસે ભણીને આજે તમારી સામે ઉભો રહી ગયો. જોયું ને, બરાબર. એટલે કે છે કે હવે એ તમે ભૂલ કરી છે, બરાબર છે, પણ હવે આવી ઉદારતા રહેવા દેજો. મને ખબર છે કે તમે અર્જુનને તમારા પુત્ર કરતા વધારે પ્રેમ કરો છો, અશ્વત્થામા કરતા પણ તમે અર્જુનને વધારે પ્રેમ કરો છો. તમે એક ભૂલ તો કરેલી છે પણ બીજી ભૂલ હવે રહેવા દેજો, બરાબર. આવું કે છે અને દુખતી કહેવાય રગ ઉપર હાથ મૂકે છે, બરાબર. અને હવે અહીંયા જે આપણે સેનાનું વિભાજન, તમને બધાને ખબર છે વારંવાર શબ્દ આવે છે, અક્ષોહિણી સેના આવશે, સેનાપતિ આવશે. તો શું છે એ ટર્મિનોલોજી પણ આપણે સમજી લઈએ. સરસ મજાની પીપીટી બનાવેલી છે, તમે જો કે સંદર્ભ લીધો છે મહાભારતનો આદિ પર્વના બીજા ખંડમાંથી આ બધા લીધેલા છે શ્લોકો. 15 થી લઈને 23 શ્લોકના સંદર્ભમાં આ કેલ્ક્યુલેશન આપેલું છે. તો તમને ખબર છે કે એક બાજુ પાંડવો, એક બાજુ કૌરવો. પાંડવો પાસે 7 અક્ષોની સેના, કૌરવો પાસે 11 અક્ષોની સેના, ટોટલ 18 અક્ષોની સેના યુદ્ધભૂમિ ઉપર ઉભી હતી. પણ અક્ષોણી એટલે કેટલું? આપને પ્રશ્ન થાય ને કે ભાઈ એક અક્ષોણી એટલે કેટલું, શું શું હોય? તો આની અંદર આપેલું છે, જો એક અક્ષોણી સેના એટલે 21,870 રથ હોય, એની ઉપર બેઠેલા રથી હોય, એનો સારથી હોય, બરાબર, એક રથ સાથે આટલા હોય.
21,870 હાથી હોય, હાથી ઉપર બેઠેલો બરાબર યોદ્ધા અને હાથીને ચલાવવા વાળો એનો જે કઈ રથી કે સારથી જે કઈ કહેવાય બરાબર એ હોય. એના સિવાય 65,610 ઘોડાઓ અને એના ઉપર બેઠેલા ઘોડે સવારો યોદ્ધા અને 1,09,350 પગપાળા સૈનિકો હોય છે. હવે આ બધા જયારે ભેગા થાય તો આને એક અક્ષોહિણી કહેવાય. આવી 18 અક્ષોહિણી સેના યુદ્ધ ભૂમિ ઉપર હતી. તો તમે વિચાર કરો કે કેટલા રથ હશે, એ રથમાં જોડાયેલા કેટલા ઘોડા અને કેટલા હાથી હશે, કેટલા ઘોડે સવારો સાથે ઘોડાઓ હશે અને કેટલા પગપાળા સૈનિકો હશે એ યુદ્ધ ભૂમિ ઉપર. તમે નવરા હોય ત્યારે આનું કેલ્ક્યુલેશન કરીને પછી મને કહેજો નિરાતે કેટલા હાથી કેટલા ઘોડા આ બધું બરાબર. મેં નથી કર્યું. ઓકે, તો હવે આ એક અક્ષોહિણી સેના, ટોટલ સેના હતી 18 અક્ષોહિણી. હવે એક અક્ષોહિણી સેના જે હોય બરાબર એનો જે સેનાપતિ, હવે આ એક તો બધા 18 અક્ષોહિણી સેનામાં એક બાજુ 7 અને એક બાજુ 11, તો 7 અક્ષોહિણી સેનાને જે મેનેજ કરે એને કહેવાય સેનાપતિ. પાંડવો બાજુના સેનાપતિ કોણ હતા? ધૃષ્ટદ્યુમ્ન. કૌરવ બાજુના સેનાપતિ પેલા ભીષ્મ, પછી દ્રોણ, પછી કર્ણ. જેમ મરતા જાય એમ આગળ ના આવતા જાય, પછી શલ્ય અને છેલ્લે દુર્યોધન બરાબર. તો આવી રીતે હવે આ આખી સેનાને મેનેજ કરે ધૃષ્ટદ્યુમ્ન. પણ હવે વિચાર કરો 7 અક્ષોહિણી સેના એકલા હાથે કેમ મેનેજ કરે? એટલે એના વિભાજન કરે. તો 7 અક્ષોહિણી સેના જે છે એના 7 વિભાજન કરે એટલે એક અક્ષોહિણી સેના. હવે એક અક્ષોહિણી સેનામાં આપણે જોયું 21,870 રથ, હાથી, ઘોડા, પાયદળ. એ એક જે અક્ષોહિણી સેનાને જે મેનેજ કરે એનું નામ મહાસેનાપતિ. હવે આટલા બધાને પણ કેમ મેનેજ કરવું? આ પણ બહુ અઘરું છે. તો એનું વિભાજન કરે અને એના 10 વિભાગ કરે. એક અક્ષોહિણી સેનાના 10 વિભાગ કરે તો એને અનિહિની કહેવાય. અને એક અનિહિની જે સેના છે એનો જે સેનાપતિ ને અનિકાધિપતિ કહેવાય. આમ કરતા કરતા પછી એના 3 ભાગ કરે. 3 ભાગ કરે એને સામુ કહેવાય. અને એના 3 ભાગ કરે બિરુદાનય કહેવાય. એના 3 ભાગ કરે વાહિની. એના 3 ભાગ કરે તો ગનમ, કુલમમ, સેનામુગમ. અને છેલ્લે જ્યારે એક રથ વધે તો એક રથ, એક હાથી સાથે 3 ઘોડાઓ અને 5 પાયદળ. આને કહેવાય એક પાથી. અને આ એક પાથી છે એને મેનેજ કરે એનું નામ પાથીપાલ. વિચાર કરો કેટલું જબરજસ્ત મેનેજમેન્ટ કરેલું છે ઉપરથી લઈને નીચે સુધી. આખી સેનાનું મેનેજમેન્ટ બરાબર. એના એક અક્ષોહિણીનું મેનેજમેન્ટ, એના 10 ભાગ કરીને એનું મેનેજમેન્ટ, એના 3 ભાગ કરો, એના 3 ભાગ કરો, એના 3 ભાગ કરો, એના 3 ભાગ કરો, છેલ્લે એક રથ વધે બરાબર અને એનું પણ મેનેજમેન્ટ. આટલું જોરદાર મેનેજમેન્ટ અને બધા વચ્ચે સામંજસ્ય કેળવવું યુદ્ધ ભૂમિ ઉપર કેટલું અઘરું. ત્યારે કઈ ઓલા હોકી ટોકી નહોતા ટીંગાડીને વાત કરી આ બાજુ જવાનું તે બાજુ જવાનું બરાબર. પણ એ બધા વચ્ચે કેટલું સામંજસ્ય, એટલો બધો કોલાહોલ થતો હોય, એટલા બધા વધ થતા, બધી ચીખો સંભળાતી હોય અને એની વચ્ચે પણ એકાબીજા પાથીપાલ વચ્ચેનું સામંજસ્ય, એકાબીજા સેના મુખી વચ્ચે, એકાબીજા મહાસેનાપતિ અને સેનાપતિ ધૃષ્ટદ્યુમ્ન બધાને ગાઈડ કરી શકે. તો આખી કોડવર્ડ લેંગ્વેજ ચાલતી હતી ત્યારે બરાબર. કે ખાલી હાથના ઈશારાથી, આંખના ઈશારાથી ખબર પડી જાય શું કરવાનું છે. બોલીને તો સંભળાય ને, શક્ય નથી, તમને ખબર છે બરાબર. તો આખી કોડવર્ડ લેંગ્વેજમાં ત્યારે વાત થતી હતી. તો આટલું જોરદાર મેનેજમેન્ટ ત્યારે કરવામાં આવતું હતું યુદ્ધ લડવા માટે. ઓકે, હવે આપણે આગળના શ્લોકમાં આગળ વધીએ. 1.4 એની પેલા 9 ને 58 થઈ ગઈ છે. ચોથા શ્લોકના ડિસ્કશન પેલા આપણે બ્રેક લઈ લઈએ 5 મિનિટનો. આજે કોઈ કીર્તન લેવાનું છે? એટેન્ડન્સ લિંક તમારા ચેટ બોક્સમાં આવી ગઈ છે. આરતી માતાજીએ કીર્તન લેવાનું છે. એટેન્ડન્સ લિંક ચેટ બોક્સમાં આવી ગઈ છે. તમે બધા એટેન્ડન્સ ભરી દો. જેને નથી સમજાતું એ પૂછજો. તમે સ્ક્રીનશોટ લઈ લેજો પ્રભુ. લેવલ 2 ના આજના ક્લાસમાં 84 પાર્ટિસિપન્ટ છે. મને સાધના ચાર્ટ છે 50 નાય નથી મળતા. તો બાકી એવા 34-35 મહાનુભાવો છે કે જે ક્લાસમાં આવે તો છે પણ સાધના ચાર્ટ નથી ભરતા. જે સાધના નથી. સાંભળવું તો બહુ ગમે છે, સાંભળવાની મજા પણ આવે છે, પણ આ જ્ઞાન યજ્ઞ ખાલી જ્ઞાન યોગ નથી, આ ભક્તિ યોગ ચાલી રહ્યો છે અને ભક્તિ યોગમાં સાધના ઇઝ કમ્પલસરી. તો જોઈ લે કોણ કોણ છે, કોના સાધના ચાર્ટ નથી આવતા. ઓકે માતાજી, આરતીજી, ઓવર ટુ યુ. તમે કીર્તન લઈ શકો છો અને બધા પાર્ટિસિપન્ટ 5 મિનિટનો બ્રેક લઈ લો, ફ્રેશ થઈ જાવ અને ફરીથી જોડાઈ જાવ. ચોથા શ્લોકથી આપણે આગળ વધીએ છીએ ભગવદ ગીતાના ડિટેલ અધ્યયન માટે. થેન્ક યુ માતાજી. પ્લીઝ કન્ટિન્યુ. આરતીજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, અવાજ આવે છે?
યસ માતાજી, ક્લિયર, લાઉડ. ઓકે. પ્રભુજી પ્રયત્ન કરું છું, ક્યારેય ગાયું નથી, પહેલી વાર ગાઉં છું. કઈ વાંધો એટલે નહીં. બધા Please વૈષ્ણવ continue. ભક્તિ વિનોદ ઠાકોર નું છે. બોલ હરી બોલ. બોલ હરી બોલ, બોલ હરી બોલ, બોલ હરી બોલ. मन रे आनंद भाई बोल हरि बोल, मने रे आनंदे भाई बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल. जन्मे सुखे बोल हरि बोल, जन्मे सुखे बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल. मानव जन्म पे भाई बोल हरि बोल, मानव जन्म पे भाई बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल. सुखे थाको दुखे थाको बोल हरि बोल, सुखे थाको दुखे थाको बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल. संपदे विपदे भाई बोल हरि बोल, संपदे विपदे भाई बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल. गृह थाको वाने थाको बोल हरि बोल, गृह थाको वाने थाको बोल हरि बोल. कृष्ण रे संसारे थाकी बोल हरि बोल, कृष्ण रा संसारे थाकी बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल. असत संग चढ़ी भाई बोल हरि बोल, असत संग छड़ी भाई बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल. वैष्णव चरणे पड़ी बोल हरि बोल, वैष्णव चरणे पड़ी बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल. गौर नित्यानंद बोल, गौर नित्यानंद बोल, गौर गदाधर बोल, गौर गदाधर बोल. गौर अद्वैता बोल, गौर अद्वैता बोल, बोल हरि बोल, बोल हरि बोल, बोल हरि बोल. हरे कृष्ण. હરે કૃષ્ણ માતાજી, ખૂબ સરસ, ખૂબ સરસ, થેન્ક યુ. ખૂબ સરસ ભજન છે ભક્તિનો ઠાકોરજી દ્વારા. આ જે શબ્દ છે ખૂબ સરસ છે. તો તમારી સામે ભજન છે અને ભક્તિનો ઠાકોરજીના શબ્દ પણ છે. એક જ મિનિટ. ઓકે, વિઝિબલ છે સ્લાઇડ પ્રભુ? હા પ્રભુ. થેન્ક યુ. ભક્તિનો ઠાકુર કહે છે કે ભાઈ બોલ હરી બોલ. આપણને કહે છે કે ભાઈ ભગવાનનું નામ લો, બરાબર, ભગવાનનું નામ લો, બરાબર. આગળ ભક્તિનો ઠાકુર કહે છે કે ભાઈ ભગવાનનું નામ લો. તમે ખુશ હોય કે તમે ટેન્શનમાં હોય, દુખી હોય, બરાબર, કે તમે આનંદમાં હોય, ભગવાનનું નામ લો. કારણ કે આ જન્મ એના માટે જ છે. તમે મનુષ્ય જન્મ લીધો છે. યુ હેવ ઓપ્ટેન અ હ્યુમન બર્થ, નાઉ ચેન્જ ધ નેમ ઓફ હરી. મનુષ્ય જન્મ એના માટે જ છે, માત્ર ભગવાનનું નામ લેવા માટે. ચેન્જ ધ નેમ ઓફ હરી ઓ બ્રધર્સ, વેધર ઇન પ્રોસ્પરિટી ઓર મિસફોર્ચ્યુન. તમે કદાચ ભાગ્યશાળી હોય કે દુર્ભાગ્યશાળી હોય, બરાબર, ચેન્જ ધ નેમ ઓફ હરી, ચેન્જ ધ નેમ ઓફ હરી. ભગવાન હરિનું નામ લો. વેધર યુ લાવ એટ હોમ, તમે ઘરે હોય, ઓર ઇન ધ ફોરેસ્ટ, કે પછી તમે જંગલમાં હોય. હવે ત્યારે આપણે જંગલમાં તો ના હોય, એ સમય તો શું છે, જંગલમાં જતા કામ કરવા પણ ફોરેસ્ટમાં જવાનું થતું. તો આપણે બધા જંગલમાં છીએ. કયા જંગલમાં? ભૌતિક જંગલની અંદર, બરાબર. બસમાં હોય, મેટ્રોમાં હોય, કારમાં હોય, જોબ ઉપર હોય, એ પણ એક જંગલ જ છે, બરાબર.
તો અહીંયા ભક્તિનો ઠાકોરજી કહે છે ઘરે હોય જંગલમાં હોય ભગવાનનું નામ લો. ચેન્જ ધ નેમ ઓફ હરી રિમેનિંગ ઇન ધીસ મટીરિયલ વર્લ્ડ ફોર કૃષ્ણાસ પર્પઝ. તમે આ મટીરિયલ વર્લ્ડમાં રહ્યો છો તો ભગવાન માટે રહ્યો, કારણ કે પર્પઝ શું છે? આ આત્માનો ખોરાક છે ભગવાનનું નામ. અને આગળ ચોથા પદની અંદર ભક્તિનો ઠાકોરજી કહે છે ગીવ અપ ધ એસોસિએશન ઓફ નોન ડિવોટીઝ. આ બહુ મહત્વનું છે, બહુ મહત્વનું છે. જે ભક્તો નથી ને એનું એસોસિએશન છોડી દો. સંઘનું બહુ મહત્વ છે. જો આવા માણસોના સંઘમાં રહેશો તમને કોઈ દી કૃષ્ણ ભક્તિ પ્રાપ્ત નહીં થાય. બરાબર. ગીવ અપ ધ એસોસિએશન ઓફ નોન ડિવોટીઝ. ચેન્જ ધ નેમ ઓફ હરી. ચેન્જ ધ નેમ ઓફ હરી ફોલિંગ એટ ધ ફીટ ઓફ ધ વૈષ્ણવાસ. ભક્તિનો ઠાકોર કહે છે કે જે ભગવાનના મહાન ભક્તો છે એના ચરણોમાં પડી જાઓ, એને પકડી રાખો, એને છોડોમાં, કારણ કે એ જ તમને વૃંદાવન ધામ, ગોલોક વૃંદાવન ધામ પ્રાપ્ત કરાવી શકે. કારણ કે ભગવાન કોના દ્વારા મળે? ભક્તો દ્વારા મળે. કારણ કે ભગવાને તો કીધું ભાગવતમાં અહમ ભક્ત પરાધીનો, હું તમારા ભક્ત દ્વારા વેચાયેલો છું. તો કોણ આપી શકે? ભગવાન આપણને ભક્તો આપી શકે. બરાબર. એટલે અહીં કીધું છે કે વૈષ્ણવા. અને છેલ્લે કે છે બરાબર ચેન્જ ધ નેમ ઓફ ગૌરા અને નિત્યાનંદ. આ કોને ખબર પડે? ગૌરાંગ મહાપ્રભુ, નિત્યાનંદ પ્રભુ ભગવાન છે, બલરામજી છે, કૃષ્ણ. તો કે શું મેધ સ, બહુ જ બુદ્ધિશાળી હોય, ઇન્ટેલિજન્ટ હોય તો ખબર પડશે કે આ કૃષ્ણ સિવાય બીજું કોઈ નથી. બરાબર. તો ખૂબ જ સરસ ભજન હતું માતાજી. થેન્ક યુ સો મચ. બીજા બધા પણ ટ્રાય કરી શકો છો આવતીકાલે, નેક્સ્ટ ટાઈમ. આ બધા જ ભજનો છે એ તમને ગૂગલ પર મળી જાય છે. વૈષ્ણવાજ ભજન ટાઈપ કરો તો હિન્દી અને ઇંગ્લિશ બે લેંગ્વેજમાં અનુવાદ સાથે તમને મળી જાય છે. આગળ વધીએ ચોથા શ્લોકની અંદર. તમે બધા એટેન્ડન્સ ભરી દીધી હશે. ચોથા શ્લોકમાં કે છે કે અહીં આ સેનામાં ભીમ તથા અર્જુન જેવા અનેક વીર ધનુર્ધરો છે, જેમ કે મહારથી યુધાન, વિરાટ તથા દ્રુપદ. હવે અહીંયા દુર્યોધન સેના નિરીક્ષણ ચાલુ કર્યું અને ગુરુ દ્રોણને કહે છે કે સામે સેનામાં પેલું નામ છે ભીમનું લે છે. સૌથી પેલું નામ ભીમનું લેવા પાછળનું મહત્વનું કારણ છે, ખબર છે કે મરીશ ને તો આના હાથે જ મરવાનો છું. કોના હાથે? ભીમના હાથે. કારણ કે ભીમની 3 પ્રતિજ્ઞા હતી. કઈ 3 પ્રતિજ્ઞા બોલો? ભીમની પ્રતિજ્ઞા કઈ? 3 પ્રતિજ્ઞા. દુર્યોધનની જંગા તોડવાની પહેલી. એક તો દુર્યોધનની જંગા તોડવા, માતા એની દ્રૌપદી કૌરવોને મારી નાખવાનો. 100 કૌરવોને મારી નાખવાના, દુશાસનની છાતી ફાડી નાખવાની. બરાબર. તો એને ખબર હતી કે મરવાનો છું તો કોના હાથે? ભીમના હાથે. કારણ કે પ્રતિજ્ઞા એની છે તો બાકીના 4 પાંડવો છે સપોર્ટ કરવાના છે એની પ્રતિજ્ઞા. અને આવું થયેલું છે આખા યુદ્ધ ભૂમિમાં. ઘણી વખત એવું થયું છે કે અર્જુનના હાથે બીજા કૌરવો મરવાના હોય છે, પણ અધમુઓ કરીને મૂકી દે છે. અર્જુન મારતા નથી. એવી રીતના યુધિષ્ઠિર મહારાજ નથી મારતા, અધમુઓ કરીને છોડી દે. કારણ કે મારવાના કોને છે? ભીમને. તો ભીમ જ 100 કૌરવોને મારે. એટલે પેલું નામ ભીમ. અને બીજું, દુર્યોધનને એ ખબર હતી કે આ ભીમ છે ને એને જરાસંઘનો વધ કર્યો હતો. જરાસંઘને મરતા જોયો તો. જરાસંઘ એટલે ખબર છે ને, ભગવાનની સામે 17 વખત યુદ્ધ કર્યું કૃષ્ણ સાથે. 18મી વખત ભગવાન છે એ રણ છોડીને ભાગે. બરાબર. એ જરાસંઘ. કંસના સસરા. બરાબર. તો એ મહાબળશાળી હતો જરાસંઘ, એ કોઈ સામાન્ય નહોતો. અને એનો વધ કોને કર્યો હતો? ભીમે. 2 કટકા કરી નાખ્યા. પગ પકડીને 2 ફાડા કરીને એક આ બાજુ ને એક બાજુ ફેંકી દીધો હતો. એને ખબર હતી કે આ મારશે તો આપણે ભીમ જ મારશે. બીજું નામ અર્જુનનું. અર્જુનનું બીજું નામ એટલા માટે કે એને ખબર છે એને પરાજય જોયો છે. આની પેલા જયારે દ્રુપદને લેવા જવાનું ગુરુ દ્રોણે કહ્યું તો કૌરવોને બધાને બંદી બનાવી લીધા હતા. ત્યારે અર્જુન એકલો આવીને બધા છોડાવી ગયો હતો. એટલે ખબર હતી કે આ બીજો બરાબર 2 વ્યક્તિ. અને પછી બીજા બધાના નામ લે છે. એમાં ત્રીજું નામ લે છે મહારથી યુધાન. યુધાન કોણ છે ખબર છે તમને? યુધાન યુધાન એટલે ભગવાન શ્રી કૃષ્ણના સારથી, ભગવાન શ્રી કૃષ્ણના પરમ મિત્ર, એટલે કે સાત્યકી. સાત્યકી મહાન યાદવ અને મહાબલશાળી. સાત્યકી યુધાન એટલે તમને શું લાગે કેટલા બલશાળી હતા? આપણે એમ થાય કર્ણ બહુ બલશાળી, યુધાન છે કર્ણને મારી નાખવાના હતા. બરાબર. પણ છોડી દે છે. કોણ? યુધાન. કર્ણને મારી નાખવાના હતા. એટલા બલશાળી. સાત્યકી ભગવાનના મિત્ર હતા. બરાબર. તો યુધાન. પછી આગળ નામ લે છે વિરાટ. બરાબર. તો જે પાંડવો એના અજ્ઞાતવાસમાં જ્યાં શરણ લીધું હતું એ વિરાટ રાજાને ત્યાં. વિરાટ રાજાની પુત્રી સાથે લગ્ન થયા અભિમન્યુજીના.
તમને બધાને ખ્યાલ છે, મહાભારત જોયું હશે. અને પછી છેલ્લે નામ લે છે દ્રુપદનું. આ બધાના નામ એટલા માટે લે છે કે આ બધા મહાન રાજાઓ છે. આ બધા છે ને મહારથીઓ છે, બરાબર. જનરલી જોવો ને તો 4 ટર્મિનોલોજી છે: મહારથી, અતિરથી, રથી અને અર્ધરથી. મહારથી એને કહેવાય કે જેની સામે કેટલાય બધા રથ હોય, અનંત રથ હોય તો એકલા હાથે મારી શકે, લાઈક અર્જુન, લાઈક હનુમાનજી મહારાજ. આ બધા મહારથીઓ છે. એ એકલા હાથે જ બધાને મારી નાખે, એને બીજાની જરૂર ના પડે. અર્જુનને કોઈની જરૂર નથી, એકલા હાથે બધાને મારી નાખે મહારથી. એટલે આ બધા મહારથી, અતિરથી કક્ષાના યોદ્ધાઓ છે. અતિરથી એટલે સામે 1000 રથ હોય તો એકલા એક રથ થી મારી શકે, એને અતિરથી કહેવાય. રથી એટલે એક રથની સામે એક રથ હોય, એને રથી કહેવાય. અને અર્ધરથી એટલે કે પોતાનાથી નબળો યોદ્ધા હોય, કમજોર યોદ્ધા હોય, એની સાથે લડી શકે, અને અર્ધરથી કહેવાય. અર્ધરથી, રથી, અતિરથી અને મહારથી. તો આ બધા અતિરથી, મહારથી કક્ષાના યોદ્ધાઓ છે. એટલે શરૂઆતમાં એ બધાનું નામ લીધું છે. દ્રુપદ તમને બધાને ખબર છે, હમણાં આપણે ચર્ચા થઈ, આપણે કથા સ્ટોરી લીધી ગુરુ દ્રોણ ને દ્રુપદ રાજાની. તો દુર્યોધન આ બધાનું નામ લે છે. આના ઉપરથી એ ખબર પડે છે, બરાબર, કે એનું જે પોલિટિકલ નોલેજ જોરદાર છે. કોણ કેટલા બળવાન છે એ મુજબ એ નામ પ્રેઝન્ટ કરી રહ્યા છે, બરાબર, અને જોઈ રહ્યા છે. અને હવે આગળ નામ લે છે દુષ્ટકેતુ, ચેકિતાન, કાશીરાજ, પુરુજીત, કુંતીપોજ, સેબ્ય, આવા મહાન શક્તિશાળી યોદ્ધાઓ. તો આ બીજા બધા શક્તિશાળી યોદ્ધાઓ છે જે એક પછી એક નામ લે છે. એમાં દુષ્ટકેતુના પુત્ર તરીકે ચેકિતાન છે, બરાબર. કુંતીપોજના પુત્ર છે એ પુરુજીત છે, બરાબર. તો દુષ્ટકેતુ કોણ? તો કે શિશુપાલના પુત્ર એટલે દુષ્ટકેતુ. શિશુપાલનો વધ ભગવાને કર્યો હતો, પણ આ જે દુષ્ટકેતુ છે એ ભગવાનની સાઈડ થી લડતા હતા, બરાબર. અને એમના પુત્ર ચેકિતાન એ પણ એક મહાન યાદવ હતા, ખૂબ જ પરાક્રમી મહારથી, બરાબર. કાશીના રાજા કાશીરાજ એ પણ પાંડવોના પક્ષે લડ્યા. કારણ કે તમને ખબર છે, હમણાં આપણે જોયું કે ભીષ્મ છે કાશીના રાજાને હરાવી 3 પુત્રીઓને લઈ જાય છે. એટલે એ કૌરવો સાઈડમાં નથી લડતા, સામેની સાઈડમાં આવે, પાંડવોની સાઈડમાં. પછી પુરુજીત, કુંતીભોજ, બરાબર. શૈબ્ય છે તો યુધિષ્ઠિર મહારાજના સસરા, એમની પુત્રી દેવિકા, કોની? શૈબ્ય રાજાની. એમની સાથે એમના લગ્ન થાય, એટલે એ આમની સાથે, એ પણ પરાક્રમી રાજા. આગળ યુધામન્યુ, અત્યંત શક્તિશાળી ઉત્તમોજા. આ યુધામન્યુ અને ઉત્તમોજા છે, આ પણ દ્રુપદના જ પુત્ર છે, દ્રૌપદીના ભાઈઓ છે. આ ધૃષ્ટદ્યુમ્નના જ ભાઈઓ છે. આ પણ બંને મહાન શક્તિશાળી રાજાઓ, બલશાલી રાજકુંવરો બને, યુધામન્યુ અને ઉત્તમોજા. અને સુભદ્રાના પુત્ર અભિમન્યુ, તમને ખબર છે ને, 7 કોઠા. અને એ તો ગર્ભમાં જ શીખી ગયા હતા અભિમન્યુજી યુદ્ધ કરતા, બરાબર. અને એમના ગુરુ પણ કોણ હતા? ભગવાન શ્રી કૃષ્ણ. અને સ્વયં એમના પિતા અર્જુનજી પાસેથી બધું ભણેલા અને શીખેલા, બરાબર. અને બીજા દ્રૌપદીના 5 પુત્રો, આ બધા મહારથીઓ છે, સામે ઉભા છે, બરાબર. હવે આ બધાનું નામ તો લીધું, અને હવે અહીંયા આગળ અપમાન પણ થઈ ગયું. આપણે લેવલ 1 માં પણ ભણીએ છીએ, બરાબર. આગળ આપણે જોયું કે ગુરુ દ્રોણનું અપમાન કરે છે, મેણું મારે છે, ટોન્ટ મારે છે. પણ હવે એને એમ થાય છે કે આવું મેણું ને ટોન્ટ મારશું ને જો આ ગુરુ દ્રોણ એમ કહી દે કે ભાઈ હવે તમારે જે કરવું એ કરો, આપણે લડવું નથી. અથવા તો ગુરુ દ્રોણ એમ કહી દે કે ભાઈ આ બધા મહારથીનું તમે નામ લીધું છે, હવે આપણે આમાં કઈ લડવું નથી, આમાં લડવું બહુ અઘરું છે, હું જાઉં છું, બરાબર. એટલે ગુરુ દ્રોણનો ઉત્સાહ વધારવા માટે હવે અહીંયા શબ્દ દ્વિજો ઉત્તમ તરીકે સંબોધન કરે 7મા શ્લોકમાં. દ્વિજ ઉત્તમ એટલે બ્રાહ્મણ શ્રેષ્ઠ. 2 વસ્તુ છે, એટલો આટલા બધા મહારથીઓનું નામ લીધું, પછી ઉત્સાહ વધારવો, અને બીજું આગળ જે અપમાન કર્યું ને, બરાબર, એ અપમાનને પાછું વાળવા. વળી ગુરુ દ્રોણ એમ કે આટલું અપમાન આપણાથી સહન ના થાય, તમારે યુદ્ધ કરવું હોય કરી લો, આપણે તો આ નીકળીએ, આપણે યુદ્ધ નથી કરવું. એટલા માટે હવે બ્રાહ્મણ શ્રેષ્ઠ કરીને સંબોધન કરે. આના ઉપરથી ખબર પડે કે દુર્યોધન કેટલો મોટો પોલિટિશિયન માણસ, રાજનીતિક હતો, બરાબર. હા, બરાબર, મસ્કા, બરાબર. તો સામે વાળાને બધાને ગણાવી દીધા, બરાબર. હવે ગુરુ દ્રોણને એમ થાય કે લડવું બહુ અઘરું છે, એટલા માટે એનું કોન્ફિડન્ટ વધારવા માટે પણ બ્રાહ્મણ શ્રેષ્ઠ કહે છે. અને હવે પોતાના જે કઈ સેનાના નાયકો છે એના વિશે ચર્ચા કરે છે. પેલા આગળ સામેવાળાની સેના વિશે જાણી લીધું, હવે પોતાની સેના વિશે કહે છે. તો કે ભાઈ મારી સેનામાં કોણ છે? તો કે સૌથી પહેલા સ્વયં આપ. કોન્ફિડન્ટ વધારવો છે ગુરુ દ્રોણનો, અપમાન કરી લીધું છે, અને ગુરુ દ્રોણ વગર યુદ્ધ જીતવું બહુ અઘરું છે, અને ખબર પડી ગઈ છે. એટલે હવે કોન્ફિડન્ટ વધારવા માટે તો કે પેલા સ્વયં આપ.
અને બીજું નામ ભીષ્મનું લે છે. આમ જોઈએ તો પેલું નામ ભીષ્મનું લેવું જોઈએ, કારણ કે સૌથી પાવરફુલ હોય, સૌથી શક્તિશાળી હોય તો ગુરુ દ્રોણ કરતા પણ શક્તિશાળી ભીષ્મદેવ છે, કારણ કે ઈચ્છા મૃત્યુનું વરદાન છે. બરાબર. અને છતાં અહીંયા નામ લે છે કોનું? તો કે ગુરુ દ્રોણનું. તો કે બીજું એને એ પણ ખબર છે દુર્યોધનને કે ભાઈ પેલા નામ લેવાય બ્રાહ્મણ, નહીતર બ્રાહ્મણનું પેલા નામ લે તો એ બ્રાહ્મણનું અપમાન છે. એટલે એને એ ખબર પડે છે બ્રાહ્મણનું નામ પેલા લેવું જોઈએ, એટલે બ્રાહ્મણનું પેલા નામ લે, પછી ક્ષત્રિયનું નામ લે. બરાબર. હવે ભીષ્મનું નામ લે, બરાબર, અને જો કર્ણનું નામ ના લે તો તમને બધાને ખબર છે કર્ણ અને ભીષ્મને બેને બનતું નથી. એટલે ભીષ્મનો ઉત્સાહ વધારે, કર્ણનું નામ લે તો કર્ણ એમ કહી દે એક કામ કરો ભીષ્મથી લડી લો, આપણે લડવું નથી. એટલે કર્ણનું નામ લઈ લે છે કે ભાઈ કર્ણ છે મહાન યોદ્ધા છે. અને પછી ગુરુ દ્રોણ લડવા એને ઉત્સાહિત કરવા માટે કૃપાચાર્યનું નામ લે છે. કૃપાચાર્યની બેન એટલે કે કૃપી, અને કૃપીના લગ્ન થયા ગુરુ દ્રોણ સાથે. એટલે આમ જોઈએ તો કૃપાચાર્ય અને દ્રોણાચાર્ય બે સંબંધી શાળા બનેવી થાય. એટલે ગુરુ દ્રોણને કહે છે કે ભાઈ જો તમારા સંબંધીઓ પણ આ બાજુ છે, તમારા પત્નીના ભાઈ, તમારા શાળા આ બાજુ છો, ધ્યાન રાખજો, શાળા આ બાજુ છે, આપણી સાઈડમાં છે. એટલે હવે ઓલી બાજુ તમે કૂણું વલણ અપનાવતા નહીં, નહીતર આ બધાને વધ થઈ જશે તમારા શાળા. પછી આગળ નામ લે અશ્વત્થામા, એના પુત્ર ગુરુ દ્રોણ. જો તમારો પુત્ર આ સાઈડમાં છે, ફૂલ ફેમિલીને કવર કરી લે છે. એટલે ગુરુ દ્રોણ છે એ યુદ્ધ લડવા માટે એનો જુસ્સો વધે. હવે આ બધાનું નામ લે, પણ આમાં એક 100 કૌરવોમાંનો એક કૌરવ વિકર્ણનું પણ નામ લઈ લે છે. કારણ કે વિકર્ણભાઈ એકમાત્ર એવા હતા કે જયારે માતા દ્રૌપદીનું વસ્ત્રહરણ થતું હતું ત્યારે એ ભાઈ ઉભા થઈ ગયા હતા ને કીધું હતું કે ભાઈ રેવા દે, આપણી માં કહેવાય, એને નિર્વસ્ત્ર ના કરાય. બરાબર. તો એને ખબર હતી કે આને છે ને થોડુંક સોફ્ટ કોર્નર, આ થોડુંક ધર્મ અને જાણનારો માણસ છે અને ધર્મ તરફ આનું વલણ છે, અને આપણે બધા તો અધર્મીઓ જ છીએ. આમાં એક જ આ ભાઈ એવો પાક્યો છે જે થોડુંક ધર્મ માનવા વાળો છે. તો કે આને આપણી બાજુ ખેંચવો હોય તો આનો ઉત્સાહ વધારી, એટલે એનું નામે લઈ લે છે વિકર્ણ. બીજા એક નામ, દુશાસન નું નામ નથી લીધું. બરાબર. એને ખબર છે કે આ દુશાસન તો આમે સાથ દેવાનું છે, એને કઈ કયો કે ન કયો, આમે અધર્મી છે, એટલે વિકર્ણનું નામ લે. પછી સોમદત્તના પુત્ર ભૂરિશ્રવા. બરાબર. આ બધા મહાન રાજાઓ છે, પુરુ વંશજ છે ભૂરિશ્રવા એ પણ. તો આ બધાને આ યુદ્ધમાં, બરાબર, કે છે કે આ બધા વિજયી રહ્યા છે, અને આ બધાનું નામ લે છે. અને આગળ નામ લે છે અને કે છે કે અનેક બીજા પણ એવા વીરો છે કે જેઓ મારા માટે પોતાનું જીવન ત્યજવા માટે તૈયાર છે. હવે અહીંયા ત્યક્ત જીવિતા એટલે કે નેગેટિવ પ્રિડિક્શન થઈ જાય છે. કોનાથી? દુર્યોધનથી. નેગેટિવ પ્રિડિક્શન એટલે અપશુકન. યુદ્ધની શરૂઆત પહેલા એ કહી દે છે કે આ બધા પોતાના જીવન ત્યજવા માટે તત્પર છે, મતલબ બધા મરવા માટે આવ્યા છે. હકીકત એવું કેવું જોઈતું કે આ બધા મને જીતાડવા માટે આવ્યા છે. બરાબર. પણ આ શું કે છે? ત્યક્ત જીવિત. આ બધા મરવા માટે છે. અને ખરેખર જીભ તો સાચું બોલી જ જાય ને, કારણ કે હવે દુર્યોધનનો સાથ દે કોણ જીવતું રહેવાનું હતું? એમાં મરી જ જાય ને બધા. બરાબર. એટલે જીવન ત્યજવા માટે આવ્યા છે. હા ઠીક છે, જીવન ત્યજવા માટે આવ્યા છે, પણ એને કઈ શસ્ત્ર બસ્ત્ર ભેગા લાવ્યા છે કે નહીં ગુરુ દ્રોણ? તો કે ના ના ભાઈ, શસ્ત્ર થી શું જ છે, બધા શસ્ત્ર લઈને આવ્યા છે, જે કઈ AK-47 બધું રેડી છે બધા પાસે, બુલેટ લઈને આવ્યા છે. આવ્યા તો છે, આવડે તો છે કે નહીં ચલાવતા? ગુરુ દ્રોણ કે ઠીક છે, બધું તીર કામઠા લઈને તો આવડે જ છે, મંત્ર બંત્ર ભણીને કઈ? તો કે ના ના, એ યુદ્ધ વિદ્યામાં નિષ્ણાંત છે. કોણ કે છે? દુર્યોધન. ગુરુ ના ના, એ બધા આવડે છે એવું નહીં, બધા ખાલી શોભાના ગાંઠિયાની જેમ ખંભે ટીંગાડીને આવ્યા છે. બધા પાવરફુલ છે આપણા યોદ્ધા, તમારે ચિંતા કરવાની જરૂર નથી. શસ્ત્રોથી સજ્જ છે, સાથે સાથે બધાને આવડે છે. બરાબર. તો આગળ હવે બંને સૈન્યની વાત થઈ ગઈ, એટલે બંને સૈન્યનું કમ્પેરિઝન કરે છે. જો આપણું સૈન્ય બળ છે અમાપ છે, કારણ કે આપણી સેના વધારે છે. અને બીજું ભીષ્મ પિતામહ દ્વારા રક્ષાયેલું છે. ભીષ્મ પિતામહ એટલે વેલ એક્સપિરિયન્સ, કેટલાય બધા યુદ્ધો કરેલા છે. સામે વાળાનું સૈન્ય બળ છે ભીમ દ્વારા રક્ષાયેલું છે. ભીમ ભલે બહુ બલશાળી છે, પણ એ સીમિત છે, કારણ કે એક તો સેના નાની છે. બરાબર. આપણા કરતા સેના નાની છે, અને આપણામાં જેટલા મહારથીઓ છે એટલા બધા એમાં મહારથી મને દેખાતા નથી. કોણ કે છે? દુર્યોધન કે છે. સીમિત છે. બરાબર. હવે એને ખબર નથી કે જ્યાં કૃષ્ણ હોય ને ત્યાં જ હંમેશા વિજય હોય. સેના ગમે એટલી હોય, ખાલી અર્જુન ને કૃષ્ણ બે એકલા ઉભા હોય તો અર્જુન જ જીતવાનો હતો. બરાબર. પણ આ જયારે ભક્ત ના હોય ને એને આ ખબર પડતી નથી. હવે આગળ કે છે કે માટે સૈન્ય વ્યૂહમાં પોતપોતાના મોખરાના સ્થાનો ઉપર રહીને આપ સૌ પિતામહ ભીષ્મની પૂરેપૂરી સહાયતા અવશ્ય કરશો. હવે આ જે શ્લોક છે એ કોના માટે છે?
તો કે જેનું નામ નથી લીધું એના માટે. આગળ બધાના નામ લીધા ને, ભીષ્મ, કૃપાચાર્ય, કર્ણ, વિકર્ણ, બરાબર. હવે જે લોકો નામ નથી લીધા, કેટલાય બધા હતા ને, તો એ બધાને એમ થાય કે અમારું નામ નથી લીધું. હવે જેના નામ લીધા ને ભાઈ એનાથી લડી લો. આપણું કઈ નામ નહીં, સન્માન નહીં, કઈ માન નહીં, જાય છે અમે બધા, બરાબર. આવું કઈને કોઈ નીકળી જાય એટલે બધાને એક કહેવાય ને સાગમટે નામ લઈ લે છે. ભાઈ તમે બધા એક કામ કરો, મોખરાના સ્થાને રહેજો અને તમે પિતામાં ભીષ્મની સહાયતા કરજો. વિચાર કરો, ભીષ્મને કોઈની સહાયતાની જરૂર પડે નહીં, પણ આ બધાને એમ કે તમે ભીષ્મની સહાયતા કરો એટલે આ બધાનું માન સન્માન વધી જાય. ઓહો, આપણે તો ભીષ્મ કરતા શ્રેષ્ઠ છીએ કે અમારે એની સહાયતા કરવાની છે. દુર્યોધનનો કહેવાનો મતલબ એવો છે કે જો ભીષ્મ દ્રોણ છે વૃદ્ધ થઈ ગયા, ભીષ્મ છે ગુરુદેવ એ કેવા છે હવે વૃદ્ધ થઈ ગયા છે. એને ખબર ના પડે, સામેની સાઈડમાં લડતા હોય પાછળથી કોઈ આવીને કોઈ હુમલો કરી જાય કદાચ ખબર પડે નહીં. તો તમે એક કામ કરો, તમે એને ચારે બાજુથી રક્ષણ આપજો. હવે આ ખાલી ઉત્સાહ વધારવા માટે છે, બાકી ભીષ્મને કોઈની કઈ જરૂર નથી. એ દુર્યોધનને ખબર હતી, બરાબર. પણ આ તો સામેવાળાનો વિશ્વાસ વધી જાય, સામેવાળાનું કહેવાય ને કે માન સન્માન જળવાઈ રહી. એટલે આ દુર્યોધનની જે કહેવાય રાજનીતિ જે છે ને, બરાબર, એ એક એક શ્લોકમાં, શરૂઆતના શ્લોકમાં આપણને જોવા મળે છે કે કેવી રીતના બધાને કવર કરી લેવા, કોઈને ખોટું ના લાગવું જોઈએ. સિક્વન્સ પણ સરસ રીતના જાળવી લેવાનું. એવું નહીં કે પેલા નામ કર્ણનું લઈ લીધું પછી ભીષ્મનું લીધું, ભીષ્મને ખોટું લાગી ગયું, એવું નહીં. સિક્વન્સ પણ એ રીતના લેવાનું કે નામ લે તો કોઈને ખોટું પણ ના લાગે, બધાનું માન પણ જળવાઈ રહે, કામ પણ નીકળી જાય, બરાબર. હવે આગળ કે છે ત્યારે કુરુવંશના મહાપ્રતાપી વયોવૃદ્ધ વડીલ પિતામહ ભીષ્મ સિંહની ગર્જના જેવો ઘોષ કરનારો પોતાનો શંખ ફૂંકીને ઉચ્ચ સ્વરે શંખનાદ કર્યો, જેનાથી દુર્યોધન બહુ હર્ષ પામ્યા. હવે આ 12મો શ્લોક, બરાબર. એમાં હવે અત્યાર સુધી આ જે દુર્યોધન છે ગુરુ દ્રોણ સાથે ચર્ચા કરતો હતો, અને આ બધી ચર્ચા સંજય છે ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે. હવે આ ચર્ચા પૂરી થાય અને આ દુર્યોધન છે ભીષ્મદેવ તરફ આવવાની તૈયારી કરતા હતા કે ભાઈ હવે અહીંયા તો બધું થઈ ગયું, હવે આપણે ભીષ્મદેવ પાસે જઈને ચર્ચા કરી. જેવો ભીષ્મદેવ જે જોવે છે દુર્યોધનને, બરાબર, વિચાર છે કે આ મૂર્ખા સાથે કઈ લપ કરવાની જરૂર નહીં, આની સાથે કઈ માથાકૂટ કરાય નહીં, આને કઈ બુદ્ધિ છે નહીં. શંખ ક્યાં છે, શંખ લાવો. તરત જ શંખ ફૂંકી દે છે. શંખ ફૂંકી દે એટલે વાત કરવા નહીં, તરત યુદ્ધ ચાલુ થાય, બરાબર. અને બીજું, શંખ ફૂંકે એટલે દુર્યોધન ઉત્સાહ વધે કે આહા, હું જેવો નજીક આવ્યો શંખ ફૂંકી દીધો, બરાબર, એટલે ભીષ્મદેવે યુદ્ધ કરવા માટે બહુ ઉત્સાહિત છે, મારો સાથ આપવા માટે બહુ ઉત્સાહિત છે. પણ એકચ્યુઅલી ભીષ્મદેવને ઇનડાયરેક્ટલી કહેવા માંગતા હતા. શું કહેવા માંગતા હતા? કે દીકરા, શંખ છે ને એ ભગવાન વિષ્ણુનું વાદ્ય છે. કોનું છે? ભગવાન વિષ્ણુનું, આપણું નથી, વિષ્ણુનું વાદ્ય છે. અને શંખ ફૂંકવાનો મતલબ એ છે કે શંખના અવાજથી જ્ઞાન પ્રાપ્ત થવું જોઈએ. શું જ્ઞાન પ્રાપ્ત થાય? તો કે ભગવાન કૃષ્ણ છે ને એના શરણે જવાનું હોય, એની સામે યુદ્ધ ના કરાય. તને જો ખબર પડતી હોય તો શંખ વગાડી જો, કદાચ બુદ્ધિ આવે તો. ગુરુ પાસે તો આટલી લપ કરી પણ તને બુદ્ધિ ના આવી, હવે શંખ વગાડીને જોઈ જવું. જેવી રીતના ભગવાન નારાયણ ધ્રુવ મહારાજના મસ્તક ઉપર શંખ અડાડે ભાગવતમની અંદર, અને ધ્રુવ મહારાજની વાચા ફૂટે છે. એમાં એ ભીષ્મદેવ પણ એમ કે છે કે શંખ તને અડાડી તો ના શકું પણ વગાડું, કદાચ તને થોડી કઈક બુદ્ધિ આવે તો, બરાબર. એટલે શંખ વગાડે. આવી રીતના આપણને શંખ ફૂંકાય ને ત્યારે જ્ઞાન થાય. જો મંદિરમાં રહેતા હોય, મંદિરની બાજુમાં ઘર હોય ને, મંગલા આરતીમાં ઉઠવું હોય ને તો ઉઠાય નહીં, પણ જેવો શંખ ફૂંકાય ને એટલે જ્ઞાન થાય અંદર. આ બધું યાદ આવે, મંગલા આરતી કરવાની છે, પ્રભુજીએ કીધું છે, મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે. પછી ઘણા બધા દોડીને મંગલા આરતીમાં આવે. સ્નાને ના કરેલું હોય, કાંઈ હોય, ફટાફટ કોગળો કરીને માથામાં સીધે સીધો હાથ ફેરીને દોડી અને પહોંચી જાય ભગવાનની સામે ઉભા. જ્ઞાન થાય અચાનક જ, કારણ કે શંખ વાગે ને એટલે જ્ઞાન થાય. એટલે અહીંયા બરાબર, એટલા માટે સિંહની ગર્જના જેવો શંખનાદ કરે છે. આગળ તો કે ત્યાર પછી શંખ વાગે, નગારા, તુરાય, રણસિંગા, આ અલગ અલગ પ્રકારના એ સમયના વાદ્ય છે, જેમાં ત્યારે અલગ અલગ બાસ ને, બરાબર, આવું બધું છે. તો એ સમયે પણ આવું હતું, બધો એક સાથે વાગવા લાગે, જેનો સંયુક્ત વાગદિકોષ બહુ ઘોંઘાટ ભર્યો હતો. એકચ્યુઅલી આ ઉત્સાહ વધારવા માટે છે. યુદ્ધની અંદર મ્યુઝિક વાગે તો ઉત્સાહ વધે, કોઈ નાસીપાસ ના થાય. અને મ્યુઝિકની અંદર શક્તિ છે, તમને બધાને ખબર છે, બરાબર. ગમે એવી એક આખી મ્યુઝિક થેરાપી મળે છે કે જે તમને બીમારીમાંથી પણ બહાર કાઢી શકે, તમને મન તમારું પ્રફુલ્લિત કરી શકે. એટલે મ્યુઝિકનો બહુ પ્રભાવ છે. તો એ સમયે એવી રીતના વગાડવામાં આવતું કે જુસ્સો ભરાઈ જાય, જોમ ભરાઈ જાય. આજે પણ તમે જો, આપણે 26મી જાન્યુઆરીની જે કઈ પરેડ હોય, 15મી ઓગસ્ટની પરેડ હોય, એમાં જે વાગતું હોય, બરાબર, તો તમે સાંભળો ઓનલાઈન, તો આપણામાં જુસ્સો આવી જાય. અચાનક દેશભક્તિ પ્રગટ થઈ જાય, વર્ષમાં 2 દિવસ આપણામાં થઈ જાય ને સાંભળીને. પછી ભલે આખું વર્ષ ના હોય,
બે દિવસે સાંભળીને આપણામાં બરાબર પ્રગટ થાય, કારણ કે મ્યુઝિક નો પ્રભાવ છે. તો એ સમયે પણ આવું હતું, ખબર જ ના પડે કે આગળ જઈને કપાઈ જવાનું છે, એટલો બધો અવાજ કરી મૂકે, એટલો બધો અવાજ થાય. આજે પણ જયારે લગ્ન થતા હોય ને, એટલો બધો અવાજ થાય, એટલો બધો ઘોંઘાટ થાય, એટલો બધો, ખબર જ ના પડે કે યુદ્ધ કરવા જાય છે ને આગળ કપાઈ જવાના છે, ખબર જ ના પડે, લગ્ન થઈ જાય. બરાબર, ત્યારે એટલા માટે લગ્નમાં આટલો બધો ઘોંઘાટ કરવામાં આવે, એટલા માટે કે બીજું કઈ વિચારી ના શકો તમે. એટલે વાત વળી છેલ્લે છેલ્લે મિત્રો આવીને કે હાલ બોલ, હજી છે છેલ્લો ચાન્સ, આવું છે. બરાબર, વળી કે જતો રહે છેલ્લે છોડીને, એટલે ત્યારે એટલો બધો ઘોંઘાટ કરવામાં આવે. અને આગળ 14મા શ્લોકમાં કે છે, બીજી બાજુ અર્થાત સામા પક્ષે હવે અહીંયા ભગવાનની એન્ટ્રી થાય છે. 14મા શ્લોકમાં પહેલી વખત ભગવાનનું સંબોધન માધવ શબ્દ આવે છે. અને માધવનો અર્થ શું થાય? માધવનો અર્થ બોલો. લક્ષ્મીજીના પતિ, લક્ષ્મી દેવીના પતિ, ભાગ્યની દેવીના પતિ એટલે માધવ. હવે જ્યાં કૃષ્ણ હોય, જ્યાં નારાયણ હોય, જ્યાં વિષ્ણુ હોય, ત્યાં લક્ષ્મી ઓબ્વિયસલી હોવાની. બરાબર, માતા લક્ષ્મીજી હોવાના, ભાગ્યની દેવી હોવાના. અને જ્યાં લક્ષ્મીજી હોય ત્યાં ભાગ્ય હોય, ત્યાં વિજય હોય, ત્યાં શ્રી હોય. આગળ છેલ્લા શ્લોકમાં કે છે ને સંજય, બરાબર. તો માધવ તરીકે સંબોધન કરે. અને અહીંયા કે છે કે કૃષ્ણ અને અર્જુન પોતપોતાના દિવ્ય શંખ ફૂકે છે. હવે અહીંયા આ બધું શંખનાદના શ્લોકો છે. પેલા સૈન્ય નિરીક્ષણ, પછી શંખનાદ, અને છેલ્લે અર્જુન વિષાદ. તો શંખનાદના શ્લોકમાં 15મો શ્લોક તમે જુઓ તો એમાં ભગવાનના અને પાંડવોના શંખના નામ છે 15-16માં. કે ભગવાનના શંખનું નામ પાંચજન્ય, અર્જુનના શંખનું નામ દેવદત્ત, બરાબર, અને ખાઉદ્રો અને અતિ માનુષી કર્મ કરનાર. અતિ માનુષી એટલે કે મનુષ્ય પણ જે ના કરી શકે એવા કર્મ, હિડિંબને પણ હણી શકે, મહા કે ભયંકર રાક્ષસ, બરાબર, એને હણી શકે એ ભીમ છે. જરાસંઘના 2 ફાડા કરી નાખે એ ભીમ છે. આવો ખાઉદ્રો ભીમ છે, એનો વિશાળ શંખ પૌંડ્ર નામનો શંખ એને ફૂક્યો. તો આ બધા શંખના નામ છે. આગળ તમે જુઓ તો યુધિષ્ઠિરનો શંખ, અનંત વિજય યુધિષ્ઠિર મહારાજનો. નકુલ અને સહદેવ છે, એના સુઘોષ અને મણિપુષ્પક નામના શંખ ફૂક્યા. અને પછી ઘણા બધા ધનુર્ધરો છે, કાશીરાજ છે, મહાન યોદ્ધા શિખંડી, જેની વિશે આપણે વાત થઈ કે જે અંબા છે એ જ ફરીથી શિખંડી બનીને આવે છે મહાભારતના યુદ્ધ વખતે. દુષ્ટધુમ્ન છે, બરાબર, વિરાટ, પછી સાત્યકી, યુધાન વિશે આપણે જાણ્યું એ જ સાત્યકી, દ્રુપદ રાજા, દ્રૌપદીના પુત્રો, અને બીજા ઘણા બધા મહાબાહુ સુભદ્ર પુત્ર, આ બધા પોતાના શંખ ફૂક્યા. હવે તમે આ જોવો ને તો ભગવાન અને 5 પાંડવોના શંખના નામ આવે છે, પણ અહીંયા કે દુર્યોધનના શંખનું નામ નથી, મામા શકુનીના શંખનું નામ નથી, ઇવન ભીષ્મદેવના શંખનું નામ પણ નથી. શું કામ? તો કે ભાઈ આ ભગવાનના અને 5 પાંડવો, 5 પાંડવો એ દેવતાઓના અંશ હતા, કોઈ સામાન્ય જીવ નહોતા. તો એના જે શંખ છે દિવ્ય શંખ છે, એ કોઈ સામાન્ય શંખ છે નહીં. એટલા માટે એ બધાના શંખના નામ આવે છે, બીજા બધાના શંખના નામ નથી. તો એ ભગવાનનું નામ માધવ તરીકે સંબોધન થયું. અર્જુનનું અહીંયા ધનંજય તરીકે સંબોધન થયું, કારણ કે જ્યારે ધનની જરૂર પડતી ને યજ્ઞ કરવા માટે, તો અર્જુન છે ધન એકત્રિત કરીને લાવતા. ભગવાનનું બીજું સંબોધન ઋષિકેશ થયું. ઋષિકેશ એટલે શું? ઋષિકેશનો અર્થ શું થાય? ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી. ઇન્દ્રિયોના સ્વામી. હા, અને શ્રીલ પ્રભુપાદજી સરસ મજાનો અર્થ આપે છે કે ભક્તની ઇન્દ્રિયોને દોરવણી કરનાર. જ્યારે તમે ભગવાનની ભક્તિ કરો ને, તો ભગવાન પરમાત્મા સ્વરૂપે હૃદયમાં બેઠા છે અને સાક્ષાત તમારી ઇન્દ્રિયોને દોરવણી આપે અંદર બેઠા બેઠા, કે આમ કરો, આમ કરો. ચૈત્ય ગુરુ બની જાય આપડા, બરાબર. એ ભગવાનનું ત્રીજું કામ છે. ભગવદ્ ગીતામાં ભગવાનના 2 કામ વિશે છે, પણ ભાગવતમાં ઉલ્લેખ છે ચૈત્ય ગુરુ ભગવાન બને. અને આ ભગવાન ઋષિકેશનો અર્થ એ પણ થાય છે. તો ઋષિકેશ, ધનંજય, વૃકોદર, બરાબર, આવી રીતના અલગ અલગ નામના સંબોધન, બધા નામના અર્થ આપણને આવડવા જોઈએ, બરાબર. તો અહીંયા જો ભગવાન કૃષ્ણના અલગ અલગ નામ અને એના અર્થ એની સામે લખેલા છે, બરાબર. તો કૃષ્ણનો અર્થ શું? સર્વ આકર્ષક. એવી રીતના ઋષિકેશ, માધવ, અચ્યુત, મધુસૂદન, ગોવિંદ, વાસુદેવ, દેવકી નંદન, યશોદાનંદન, પાર્થ સારથી, કેશવ, જનાર્દન, ધનંજય, પાર્થ, ગુડા, કેશુરકોદર. આવી રીતના અલગ અલગ નામ, અલગ અલગ નામના અર્થ. આ મોસ્ટલી એ બધા નામ આપણે લેવલ 1 માં પૂછતા હોઈએ છીએ અને કવર પણ કરતા હોઈએ છીએ, એટલે હું ડિટેલમાં નથી જતો. આગળ
19મા શ્લોકની અંદર કહે છે કે આકાશ તેમજ પૃથ્વી ઉપર પ્રતિધ્વનિત થતા આ વિભિન્ન ગગનભેદી શંખોના નાદે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયોને વિદીર્ણ કરી નાખ્યા. હવે જ્યારે સામા પક્ષે શંખનાદ થયો તો આ પક્ષમાં એટલે કે પાંડવ પક્ષમાં કોઈને કઈ થયું નહીં, એનું પરિણામ ખરેખર કઈ આવ્યું નહીં. પણ જેવો ભગવાનના શંખ અને પાંડવોના શંખનો નાદ થયો, સામેવાળાના અડધાને તો એમને અડધા તો એમને ત્યાં ત્યાં બેહોશ થઈને પડી ગયા, હુમલો આવી ગયો કેટલા ત્યાં ત્યાં. શંખનો નાદ એટલો જોરદાર હતો, બરાબર. અમુકના તો અંદર કાનના પડદા ફાટી ગયા, એ પેઇનના કારણે, એ દુખાવાના કારણે ત્યાં ત્યાં મરી ગયા. કારણ કે તમને ખબર છે ને, કાનના પડદા અમુક ડેસિબલ સુધીનો અવાજ છે એ સહન કરી શકે છે, એનાથી વધારે ડેસિબલ અવાજ છે સહન ના કરી શકે. ઇવન એનાથી વધારે પડતો અવાજ કાનમાં પડવાથી માણસ પાગલ થઈ શકે છે. આ મેડિકલ સાયન્સ કે છે, માણસ ગાંડો થઈ જાય, બરાબર. માણસની સાંભળવાની શક્તિ પતી જાય છે, માણસનું મગજ છે એ ટોટલ બરાબર ઉન્માદમાં આવી જતો હોય છે. તો અહીંયા ભગવાનના શંખનો, અર્જુનના શંખનો, બરાબર, બીજા પાંડવોના શંખનો નાદ એટલો બધો પ્રબળ હતો કે સામેવાળાના અડધા તો એમનેમ શંખનાદથી ત્યાં ત્યાં આઠ ફેલ થઈને મરી ગયા. પણ આ બાજુ પાંડવોને કઈ થયું નહીં. શું કામ પાંડવોને કઈ ના થયું? સામેવાળાના શંખમાં પાવર તો હતો, પણ છતાં પાંડવો અને પાંડવોની સેના બાજુ કઈ ના થયું. કારણ કે ભગવાને બીજા અધ્યાયના 40મા શ્લોકમાં ભગવાને કીધું ભગવદ ગીતામાં, નેહાભિક્રમના સોસ્તિ પ્રત્યવાયો ન વિદ્યતે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય પછી ત્રાયતે મહતો ભયાત. મહાન ભયમાંથી ભગવાન કે હું રક્ષણ કરું છું. ક્યારે? તો કે સ્વ અલ્પમપ્યસ્ય ધર્મસ્ય, થોડુંક મારા માટે કઈક કરશો ને. તો અહીંયા તો ભગવાન માટે બધા લડી રહ્યા છે, બધા સૈનિકો, પાંડવો તો ભગવાનની પ્રસન્નતા માટે લડી રહ્યા છે. તો ભગવાન શું કામ રક્ષણ ના કરે? એટલે ભગવાને કીધું અને ભગવાન રક્ષણ પણ કરે. તો સામેના શંખનાથી આ બાજુ કઈ ના થયું, પણ આ બાજુના શંખનાથી સામેવાળાના હાજા ગગડી ગયા, બરાબર. અને ઓકે, હવે 20મા શ્લોકથી આપણે આવતીકાલે ચર્ચા કરીશું. આજે 19 શ્લોક સુધી આપણે રાખીએ. આપણો સમય આજે થઈ ગયો છે 10:32. તો આઈ હોપ કે તમને 19 શ્લોક સમજાઈ ગયા હશે. અને આની સાથે સાથે તમારે રીડિંગ કરવું બહુ જરૂરી છે. શ્રીલ પ્રભુપાદજીની શ્રીમદ ભગવદ ગીતા તમારે બધાએ વસાવી જોઈએ. જેની પાસે નથી એ જરૂરથી લઈ લો. વારંવાર લેવલ 1, લેવલ 2, લેવલ 1, લેવલ 2 કરશો અને સાથે સાથે જો નામ જપ કરશો તો જ તમને ભગવદ ગીતા સમજાશે. બાકી ભગવદ ગીતા સમજાવવાની નથી. ગમે એટલા ડિટેલમાં જાઓ, ગમે એટલી કથાઓ લઈ આવું, ગમે એટલા ઉદાહરણો લઈ આવું, નહીં યાદ નહીં રહે, ભૂલી જવાશે. અને યાદ રહેશે ને તો જીવનમાં નહીં ઉતારી શકો. અમારી ગેરંટી છે, તમે જીવનમાં નહીં ઉતારી શકો જ્યાં સુધી ભગવાનનું નામ જપ નહીં થતું હોય ત્યાં સુધી. ઓકે, ખૂબ શાંતિપૂર્વક તમે બધાએ સાંભળ્યો. તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ